श्रीरूपं साग्रजातं सगण रघुनाथान्वितं तं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त स्तुते सप्तकाञ्चन गौराङ्गी श्रीराधे वृषभानु प्रणमामि वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धु पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदान्त स्वामी इति नमस्ते सरस्वती देवी गौरवाचारि विशेष शून्यवादी पाश्चात देशधारी जय श्री कृष्ण चैतन्य नित्यानंद प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि भक्त वृंद हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे राम राम अनंत कोटि वैष्णव वृंद की जय, श्रील प्रभुपाद की जय, भगवद गीता की जय, सद्गुरुदेव की जय। हरे कृष्णा सर्व भक्तों ने हरे कृष्ण। हरे कृष्णा की सीमा प्रभु जी, हरे कृष्णा सर्वे ने, श्रील प्रभुपाद की जय, श्री राधा गोविंद ने प्रणाम। हरे कृष्णा सर्वे ने प्रीति। हरे कृष्ण प्रभु जी। हरे कृष्णा रमे माताजी। ओके, तो આજે આપણે શરૂ કરશું શ્રીમદ ભગવદ ગીતાનો 8મા અધ્યાયનો બીજો વિભાગ એટલે કે પાર્ટ 2। નમનિષ્ઠા દાસ પ્રભુજી દ્વારા આયોજિત ભગવદ ગીતાને ઓનલાઈન સમજવાનો કોર્સ, એમાં આપણા ગુજરાતીના લેવલ 2 માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે। હરે કૃષ્ણ। ઓકે, અને જે પ્રમાણે આપ વિદિત છો, આજે આપણી યાત્રા અહીંયા સંપૂર્ણ થશે। આના પછીના જે અધ્યાય છે, આપણે જે મંગળવાર અને બુધવારે જે રેગ્યુલર ક્લાસીસ ચાલે છે લેવલ 2 ના, એની સાથે મર્જ કરવામાં આવશે, જેનો સમય લગભગ રાતના 9 વાગે રહેશે। તો હવે આપણે જોઈએ, શોર્ટમાં થોડું રિકેપ બી કરી લઈએ। જે ગઈકાલે આપણે 8મો અધ્યાય અથવા અક્ષર બ્રહ્મ ભગત પ્રાપ્તિ યોગ શરૂ કર્યો હતો પ્રથમ વિભાગના રૂપમાં। આજે તો પ્રમાણે આપણો છેલ્લો ક્લાસ છે, તો બધાને વિનંતી છે કે બધા પોતપોતાનો વિડીયો ઓન રાખે તો બહુ ખુશી થશે। એ બાને બધાના દર્શન થશે, બધાને જોઈ શકાશે, આપણે એકબીજાથી આપણે પરિચિત રહેશું। કોને ખબર ક્યારે જિંદગીના કયા મૂળમાં આપણે એકબીજાને ભટકાઈ જવાના છીએ, મળી જવાના છીએ। જો ચહેરો થોડો ઘણો યાદ રહેતો હશે તો આપણે એકબીજાને હરે કૃષ્ણ કહી શકશું અને એકબીજાને આપણે મળી બી શકશું અને એકબીજાનું આપણે આદાન પ્રદાન કરી શકશું। પણ જો આપણે વર્ચ્યુઅલી અત્યારે વિડીયો ઓન રાખેલા હશું અને બીજાને જોયા નહીં હશું, તો ક્યારેક સામેથી કોઈ પસાર બી થઈ જશે તો એ આપણને વિદિત નહીં થાય, અને કદાચ આપણને અફસોસ રહી જશે કે જો આટલો સરસ ભક્ત મારી સામેથી પસાર થઈ ગયો અને હું એના દર્શન પણ ન કરી શક્યો, મને એનો લાભ પણ ન મળી શક્યો। આપણી વચ્ચે જેમ અત્યારે રમેશ પ્રભુજી છે, દિવસની 64 માળા કરે છે, ડેફિનેટલી પોતાનું જ્યારે વિડીયો ઓન કરીને રાખે છે, મારી નજર વિડીયો ચાલુ કરું ને જો એના વિડીયો ઓન હોય ને તો એના દર્શન કરીને મને પણ ઘણો લાભ થાય, મને પણ એક જાતની પ્રેરણા મળે કે આટલું સરસ એનું ભક્તિ માર્ગમાં પોતે આગળ વધી રહ્યા છે। હરે કૃષ્ણ રમેશ પ્રભુજી, ખૂબ ખૂબ સરસ આપને।
હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. ઓકે. સાથે બાકી બધા પણ ભક્તો છે જે ઓલરેડી દીક્ષા લીધેલી છે, જેમ કે કીર્તિમાં પ્રભુજી છે, હિરણમય માતાજી છે. આ બધાના પણ જ્યારે દર્શન કરું ત્યારે પણ મને લાભ થાય અને હું કહીશ કે મને ઇનડાયરેક્ટલી પ્રેરણા બી મળે છે. તો આ રીતે આપણે જોઈએ, પેલા શોર્ટ રિવિઝન કરી લઈએ. આપણે ગઈકાલે 1 થી 13 શ્લોક કવર કરેલા હતા. એમાં પહેલા શ્લોકમાં અર્જુન 5 પ્રશ્ન પૂછે છે, બીજા શ્લોકમાં અર્જુન 3 પ્રશ્ન પૂછે છે, પછી ત્રીજા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપવાના શરૂઆત કરે છે અને અર્જુનને ક્યાંથી આ બધા પ્રશ્નો ઉદ્ભવ્યા છે 7મા અધ્યાયમાં 29 અને 30મા શ્લોકની સાથે આપણે લિંક રૂપે બી સમજ્યા. પછી અર્જુન ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં 3 પ્રશ્નોના જવાબ આપે છે, પછી ચોથા શ્લોકમાં પછી 4 પ્રશ્નોના જવાબ આપે છે અને પછી 5મા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ જેનો અંતિમ પ્રશ્ન હતો કે પ્રણયકાલે આપણે કેવી રીતે યાદ કરી શકાય, એના સંદર્ભમાં પછી ભગવાન શ્રી કૃષ્ણ જવાબ આપવાનું શરૂ કરે છે અને આખા અધ્યાયમાં એ ચીજ આપણને સરસ રીતે સમજાવે છે. તો 5મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જો મરતી સમયે કેવળ અને કેવળ મારું સ્મરણ કરતો જો પોતાનું શરીર ત્યજે તો ડેફિનેટલી મારી પ્રકૃતિને પામે છે, એમાં કોઈ લેશ માત્ર સંદેહ નથી. પછી 6થા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે, એના પહેલા આપણે જાણ્યું હતું કે ભાઈ આપણે મરવા માટે આપણે હંમેશા તૈયાર રહેવું જોઈએ, આપણું ભાથું બાંધવું જોઈએ, આપણું પેકિંગ કરવું જોઈએ કે જેથી કરીને આ જે અમૂલ્ય મનુષ્ય જીવન આપણને મળેલો છે એનો આપણે સદુપયોગ કરીને ભગવાનને પ્રાપ્તિ કરવામાં આપણે એનો સફળ રીતે ઉપયોગ કરી શકીએ. પછી ડેફિનેટલી આ થતું નથી આપણાથી, એટલા માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 6થા શ્લોકમાં કહે છે કે મરતી વખતે પછી જેવા જેવા ભાવો હોય એ પ્રમાણે આપણે આગલી ગતિ આપણને થાય છે. એના સંદર્ભમાં આપણે ભરત મહારાજની સ્ટોરી લીધી હતી. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 7મા શ્લોકમાં એ કહે છે કે જો ડેફિનેટલી આપણે મરતી વખતે કેવી રીતે, એટલે કે કન્ટિન્યુઅસલી આખી જિંદગી જો ભગવાનનું નામ લીધેલું હોય, સતત આપણે ભગવાનનું સ્મરણ કરેલું હોય, બેક ઓફ ધ માઇન્ડ આપણા સબકોન્શિયસ માઇન્ડમાં ભગવાનનું આપણે ચિંતન કરીએ તો ડેફિનેટલી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મને પ્રાપ્ત થઈ શકે છે અથવા તો નિશ્ચિતપણે આપણે ભગવાનના ધામમાં પહોંચી શકીએ છીએ, આમ આપણને બતાવે છે. એટલે કે ટૂંકમાં આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ જે મરતી વેળા કે અનાયાસે આપણા મનમાં અથવા ઈચ્છામાં, આપણી બુદ્ધિમાં બધી જગ્યાએ ભગવાનનું જ્ઞાન સમાયેલું હોય, ભગવાનનું સ્મરણ ચાલતું હોય, ચિંતન ચાલતું હોય તો એક્સિડેન્ટલી આપણા વખતે મરતી વખતે આપણે ભગવાનને યાદ કરી શકીએ છીએ. કારણ કે એના સંદર્ભમાં આપણે જાણ્યું હતું કે મરતી વખતે પણ કેટલી અસહ્ય પીડા આપણને ભોગવવી પડે છે અને એ પીડાની સાથે સાથે ભગવાનને યાદ કરવા કદાચ બહુ જ ડિફિકલ્ટ હોય. પણ જો આવી રીતે આખી જિંદગી આપણે જો સ્મરણ કર્યું હોય, અથવા તો માની લો જ્યારથી હવે જાગ્યા ત્યારથી સવાર, જ્યારથી આપણને સમજ પડી ત્યારથી, જ્યારથી આપણને જ્ઞાન મળ્યું ત્યારથી જો આપણે ભગવાનનું સ્મરણ અને ચિંતનમાં આપણું મન અને બુદ્ધિ લગાવી દઈએ તો ડેફિનેટલી આપણે ભગવાનને અનાયાસે આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ છીએ. કારણ કે ઘણી વખત મરતી વખતે કંઈક ને કંઈક એવી બીમારી આવે, આપણે જાણીએ છીએ જન્મ મૃત્યુ જરા વ્યાધિ એટલે ગણપણની કેટલી બધી તકલીફો છે જે આપણે આ અધ્યાયમાં કવર કરશું કે બાય ચાન્સ એક્સિડેન્ટલી જો આપણે કોઈક એવા શારીરિક સંજોગનો કારણે ભગવાનને આપણે યાદ ન કરી શકીએ, આપણું ગળું રૂંઘાઈ જાય, આપણી સ્પીચ વહી ગઈ હોય, આપણી બુદ્ધિ બેડ મારી ગઈ હોય, માની લો કે ભાઈ આપણે કોમામાં ગયા હોય કે કાંઈ પણ એવી અવસ્થા થઈ શકે છે, આપણને કાંઈ ખબર નથી ઘડપણમાં આપણું કેવું જવાનું છે, તો ભગવાન શ્રી કૃષ્ણ આપણું કેવી રીતે ધ્યાન રાખશે એ પણ આપણે આજે જાણશું કે ભગવાન આવા ભક્તોને પણ ક્યારેય ભૂલતા નથી. એટલે કે કન્ટિન્યુઅસલી આપણે અત્યારથી આપણું ભાતું અથવા આપણું પેકિંગ કરવાની તૈયારી કરવાની છે કે ભગવાનનું સતત ચિંતન, સતત સ્મરણ, ભગવાનનું નામ અને બુદ્ધિ આપણે એમાં જોડી દેવાના છે. પછી 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે જો આવી રીતે આપણે કન્ટિન્યુઅસલી સ્મરણ અને કરીએ અને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરમાં ધ્યાન પરોવીએ તો ડેફિનેટલી મને પ્રાપ્ત કરે છે. એના સંદર્ભમાં આપણે અજામિલની સ્ટોરી પણ લીધી હતી. પછી આપણને 9મા શ્લોકમાં, એટલે કે અત્યાર સુધી ભગવાને જે અર્જુનના 8 પ્રશ્નો હતા એ બધાના જવાબ આપી દે છે. પછી 9મા શ્લોકથી લઈને આપણને ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે કેવી રીતે આપણે ભગવાનનું ધ્યાન કરવું જોઈએ. તેના સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ પહેલા આપણને બતાવે છે કે જે ભગવાનના આપણે બધા ગુણોનું આપણે ધ્યાન કરવાથી, એટલે કે ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલા, ભગવાન બધી જગ્યાએ આવી રીતે વ્યાપક છે અને ભગવાનના અલગ અલગ નામ, રૂપ, ગુણ, લીલા છે. તો શું છે, કોઈ વ્યક્તિને શેના નામ પ્રત્યે આકર્ષણ થાય, કોઈને ભગવાનના રૂપ પ્રત્યે આકર્ષણ થાય, કોઈને ભગવાનની લીલા પ્રત્યે આકર્ષણ થાય, બધાનો સ્વભાવ અલગ અલગ હોય છે. પણ કોઈક ને કોઈક એક રીતે શું છે, આપણે વન ઓર ધ અધર વે ભગવાનની સાથે જોડાયેલા રહેવું એ મહત્વનું છે. એમ નહીં કે કોઈક નામ લેતું હોય તો કોઈક રૂપ લેતું હોય તો કોઈ ગુણાલીલા હોય, એકબીજાથી સર્વોચ્ચ કે ઉપરી કે ઊંચું નીચું નથી કાંઈ. કોઈ પણ એક ભાવે વન ઓર ધ અધર વે આપણે ભગવાનની સાથે જોડાયેલા રહેવાનું છે.
તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આવી રીતે મને પ્રાપ્ત કરી શકે છે. હવે આ સંદર્ભમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને પોતાનું કેવી રીતે સરસ મજાનું શ્યામ સુંદર મુરલી મનોહર રૂપ બતાવે છે અને આપણને અલગ અલગ ભગવાનના પોતાના ગુણો વિશે બતાવે છે કે કેવી રીતે કોઈ પણ એક ભાવનાથી મારી સાથે જોડાઈ શકે છે અને ડેફિનેટલી આવી રીતે આપણે ભગવાનને સ્મરણ અથવા ભગવાનને યાદ કરી શકીએ છીએ. પછી 10મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને 10, 11, 12 અને 13 એ 4 શ્લોક છે આપણે કહી શકીએ જે અષ્ટાંગ યોગી અને હઠ યોગી માટે હતા. એટલે આપણે જસ્ટ આપણે ગો થ્રુ કરી જઈએ કે જેથી કરીને આપણે જાણીએ છીએ આપણે ભગવદ્ ગીતાનું આપણને જ્ઞાન છે. કારણ કે આ શું છે, આ એક સરસ મજાનો કોર્સ ડિઝાઇન એવી રીતે કરવામાં આવેલો છે. ખાલી આપણે જ્ઞાન લઈને આપણે પોતાના પૂરતું સીમિત નથી રાખવાનું, પણ આ જ્ઞાનને આપણે પ્રચાર અને પ્રસાર માટે પણ આપણે પોતાના જ્ઞાનને વાપરવાનો છે કે જેથી કરીને કાલે આપણને કોઈ ઉઠીને પૂછે કે તમે ભગવદ્ ગીતાના આટલા લેવલ કોર્સિસ કરેલા છે, તમે મને બતાવો કે એમાં અષ્ટાંગ યોગ અને હઠ યોગી વિશે કોઈ જ્ઞાન છે કે નહીં. તો આપણે એ પણ એને બતાવી શકીએ. સાથે સાથે એમાં શું પ્રોબ્લેમ છે એ પણ આપણે એને કહી શકીએ. પ્રેક્ટિકલી શું કામ એ પોસિબલ નથી એ પણ આપણે એને બતાવી શકીએ અને એનો ઓલ્ટરનેટિવ શું છે એ પણ આપણે એને સજેસ્ટ કરી શકીએ. કારણ કે શું છે, ભગવદ્ ગીતામાં તમે જોજો અર્જુને પ્રશ્નો કર્યા અને એની સાથે સંદર્ભમાં ઘણી બધી ચીજો એવી વર્ણવી કે બહુ ડિફિકલ્ટ છે. જેમ કે મનને વશમાં રહેવું બહુ ડિફિકલ્ટ છે, અષ્ટાંગ યોગ ફોલો કરવો બહુ ડિફિકલ્ટ છે. તો એ બધાને શું પરિણામ અને શું ગતિ થાય છે, એટલે કે સોલ્યુશન રૂપે પણ ભગવાને બધાનો ઉપાય બતાવ્યો છે. તો આપણે પણ ક્યારેક કોઈકની સાથે આવી રીતે ચર્ચામાં ઉતરીએ તો એના સંદર્ભમાં આપણે અજ્ઞાન આપણું ન થવું જોઈએ સામેવાળાની સામે, કે ભાઈ આપણે સંપૂર્ણ રીતે જાણી નથી ભગવદ્ ગીતાને. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને 10, 11, 12, 13 શ્લોકમાં બતાવે છે કે અષ્ટાંગ લોકો અથવા હઠ યોગી લોકોએ કેવી સાધના કરીને ભગવાનને પ્રાપ્ત કરવી જોઈએ અને કેટલી કઠિન છે એના સંદર્ભમાં આપણે એને બતાવી શકીએ. ત્યાર પછી હવે આજનો આપણે બીજો વિભાગ કવર કરશું, એટલે કે આપણે 14 શ્લોકથી લઈને 28મા શ્લોકમાં, એટલે જે 15 શ્લોક આપણા બાકી છે એ આજે આપણે કવર કરશું. તો 14મા શ્લોકમાં એટલે કે ચોથા વિભાગમાં આપણે જાણશું 14, 15, 3 શ્લોકમાં અષ્ટાંગ યોગ ભગવાન શ્રી કૃષ્ણ 9, 10, 11, 12, 13 4 શ્લોકમાં બતાવે છે. પછી એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ભક્તિ યોગ વિશે પણ આપણને 14, 15 અને 16મા શ્લોકમાં બતાવે છે. તો 14મા શ્લોકમાં સૌ પ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે પુથા પુત્ર અર્જુન, જે મનુષ્ય અનન્ય ભાવે મારી નિરંતર મારું સ્મરણ કરતો રહે છે તેને માટે હું સુલભ છું, કારણ કે તે મારી ભક્તિમય સેવામાં નિરંતર પ્રવૃત્ત રહે છે. આઈ હોપ કે ગઈકાલ સુધી જે આપણે 13 શ્લોક કવર કર્યા એ બધાને ક્લિયર થઈ ગયા હશે. કોઈને કઈ જો એમાં પ્રશ્ન હોય તો અત્યારે બી થોડીક આપણે 2-5 મિનિટ લઈ લઈએ, અને લઈ લઈએ નહીં તો પછી આપણે કન્ટિન્યુ કરીએ અને અંતમાં પણ આ પ્રશ્ન તરીકે પૂછી શકો છો. તો છે કોઈને કોઈ પ્રશ્ન? ઇન ધ મીન ટાઈમ હું જોઈ લઉં કે કોનો વિડીયો ઓફ છે. ચાલો, નૈના માતાજી, અસ્મિતા માતાજી, શૈલેષ પ્રભુજી, જયશ્રી માતાજી, વિમલા માતાજી, સુરેશ પ્રભુજી, પૂર્વી માતાજી, હેમંત પ્રભુજી. હેમંત પ્રભુજી આપ વચ્ચે કદાચ મિસ હતા, કદાચ આપને દેખાડા. આજે પણ આપનો વિડીયો ઓફ છે. નોર્મલી તો આપનો વિડીયો ઓન હોય છે. ચિંતન પ્રભુજી, અંકિતા માતાજી, જાગૃતિ માતાજી, દીપિકા માતાજી, આ બધાનો વિડીયો ઓફ છે. તો બધાને વિનંતી, જો વિડીયો ઓન કરી શકે તો બહુ સારું રહેશે. ઓકે, ચાલો, તો કોઈ એવી રીતે પ્રશ્ન નથી તો આપણે આગળ વધીએ એ પ્રમાણે. તો 14મા શ્લોકમાં સૌ પ્રથમ પહેલા ભગવાન શ્રી કૃષ્ણ ભક્ત વિશે કહે છે કે જે મનુષ્ય અનન્ય ભાવે, એટલે કે અનન્ય એટલે કે ન અન્ય, એટલે કોઈ બીજું કોઈ નહીં, ફક્ત અને ફક્ત કેવળ અને કેવળ ઓનલી એન્ડ ઓનલી કોણ? તો કે ભગવાન શ્રી કૃષ્ણના જે સાકાર અથવા ભગવાનનું દ્વિભુજા શરીરધારી રૂપ છે એમાં ભગવાનનું ચિંતન અથવા સ્મરણ કરતો હોય. પછી હોઈ શકે ભગવાનના નામ હોય, રૂપ હોય, ગુણો હોય, લીલા હોય કે ભગવાનના ધામ હોય, કોઈ પણ રીતે ભગવાનનો સાકાર રૂપમાં ભગવાનનું સ્મરણ કરતો હોય અને ભગવાનની ભક્તિ કરતો હોય, એને કહેવાય અનન્ય ભાવે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આ શ્લોકમાં તમે જોજો 2-3 શબ્દો એવા રિપીટ તરીકે વાપરે છે, જેમ કે સતતમ એટલે કે શું? કન્ટિન્યુઅસ. પછી નિત્ય એટલે એ પણ શું? વિધાઉટ બ્રેક, કન્ટિન્યુ. અને પાછું અહીંયા નિત્ય એટલે કે 3 વાર ભગવાન શ્રી કૃષ્ણ આ શબ્દ વાપરે છે. તો અહીંયા પણ તમે જો એ પ્રમાણે આવે છે કે નિરંતર મારું સ્મરણ કરતો રહે છે અને નિરંતર પ્રવૃત્ત રહેલો હોય છે. એટલે કે આપણે જે અનન્ય ભાવે ભગવાનની જો ભક્તિ કરવાનું શરૂ કરીએ અને એમાં આપણને સફળતા પ્રાપ્ત થાય તો આપણે શું છે, એને કન્ટિન્યુ રાખવાનું છે, એને સ્ટોપ નથી કરી દેવાની. કારણ કે શું છે, માની લો ભગવાનની ભક્તિ કરવી છે ને, કદાચ આપણને માની લઈએ કે સહેલું લાગે. આજે માની લો ઘણા લોકો કોઈ એક પણ માળા ન કરતા હોય, પણ જેવી રીતે આ લેવલ 1માં જોડાણા ત્યારથી એક માળાથી શરૂ કર્યું, પછી એમાં થોડોક એને ટેસ્ટ આવી ગયો, એટલે કે લેવલ 2માં જોડાણા ત્યારે એને પછી 2 માળાની સંખ્યા કરી,
લેવલ 3 માં જોડાણ એને પોતાની સંખ્યા 4 માળા કરી નાખી. લેવલ 4 માં જયારે પહોંચે તો 8 માળા કરી નાખે. લેવલ 5 જ્યારે સુધી પહોંચી જાય ત્યારે ઓલરેડી આપણે કે કન્ડિશન તો છે જ, પણ આપણે કે ભક્તો પણ પોતે સામેથી કે અમે 16 માળા શરૂ કરી દીધું છે, અમને જલ્દી લેવલ 5 કરાવો. એટલે આવો એનો ભાવ આવી જાય, એટલે કે કન્ટિન્યુઅસ રહે. કારણ કે શું છે, ભગવાનની ભક્તિ કરવી કદાચ આપણને સહેલી લાગે, પણ એને જે કન્ટિન્યુઅસ, તમે જોજો કોઈ પણ ચીજને સફળતા પ્રાપ્ત કરવી હોય ને, આપણે બહુ મહેનત કરીએ, તનતોડ મહેનત કરીએ તો કદાચ આપણને સફળતા તો પ્રાપ્ત થઈ જાય, પણ એ સફળતાને છે ને કાયમ ટકાવી રાખવી અને કન્ટિન્યુઅસલી એ સ્ટેજ અથવા એ લેવલ ઉપર આપણે ટકી રહેવું, એ છે ને એ સફળતા પ્રાપ્ત કરવા કરતા પણ ઘણું અઘરું હોય છે. તો હોઈ શકે આપણે 16 માળાની સંખ્યા તો એકવાર આપણને જુસ્સો ચડ્યો, આપણને મનમાં લાગી ગયું કરવું છે એટલે કરવું છે, કરી લીધું આપણે. હોઈ શકે 1 મહિનામાં સફળ ન થાય, 2 મહિના, 4 મહિના, 6 મહિના, 8 મહિના કે વર્ષ દિવસમાં આપણે પ્રોગ્રેસ કરી લીધી 1 માળાથી લઈને 16 માળા સુધીના. પણ હવે કન્ટિન્યુઅસલી સતત ડેઈલી વિધાઉટ એની બ્રેક અને સાચી રીતે મન લગાડી અને શુદ્ધ ભાવે આપણે 16 માળા કરવી છે ને, એના ઉપર ક્યારેક ક્યારેક આપણને ટકી રહેવું ડિફિકલ્ટ થઈ શકે. આના સંદર્ભમાં હું કહીશ કે રમેશ પ્રભુજી, આપનો જે એક્સપિરિયન્સ છે 64 માળાનો થોડોક વર્ણવો ને, તો જેથી કરીને આપણને બધાને પ્રેરણા મળી શકે. ક્યારથી કરો છો અને કેવી રીતે કરી શકો છો? પ્રભુજી 64 માળા તો હું ગઈ ગોળ પૂર્ણિમા આપણે નવદીપની પરિક્રમામાં ગયેલો, એટલે 10મના દિવસે અમારી પરિક્રમા પૂરી થઈ. એટલે જયાપ્રતાપ મહારાજનું છેલ્લું મહાસંમેલનના આશીર્વચન સાંભળી અને પ્રસાદ લઈને અમે બધા ત્યાંથી છૂટા પડેલા. અને 10મના દિવસે રાત્રે મારે 10-11 વાગ્યાની ટ્રેન હતી હાવડાથી. એટલે એકાદશીના દિવસે મારે ટ્રેનમાં પ્રસાર કરવાનો હતો. અને ત્યાં આગળ છેલ્લા દિવસે મહારાજે કહ્યું કે તમે જે માળા કરતા હોય આ પરિક્રમા કરી તો વધારે તો 1 માળામાં તમે વધારો કરજો એમ કે. મને એમ થયું કે મહારાજે કહ્યું છે 1 માળા વધારે કરવાનું, પુલા ટ્રેનમાં બેઠો બેઠો માળા કરું, 64 માળા કરી નાખી. તો મહારાજનો મેં ભગવાનને પ્રાર્થના કરી ચૈતન્ય મહાપ્રભુને, મેં કહું તમે શક્તિ આવજો અને 64 માળા ચાલુ રાખજો. મેં કહું 4ની આ ચાલે છે. આ ગોળ પૂર્ણિમા 12 મહિના પૂરા થશે. વાહ, હરિબોલ. હરિબોલ પ્રભુજી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ડેફિનેટલી. તો આ શું છે, આ સિદ્ધિ પ્રાપ્ત કર્યા પછી ત્યાં ટકી રહેવું બહુ અઘરું છે. જી રમેશ પ્રભુજી, કઈ કહો છો? જી, ઊંઘવાનું ઓછું ના થઈ હોય તો કલાક ઊંઘવાનું ઓછો કરવાનો, પણ 64 માળામાં એવું નહીં કરવાનું કે 2 માળા કાલે કરી લઈશું વધારે, એવું નહીં. 64 પૂરી કરી જ ઊંઘવાનું. ઘણી વખત રાત્રે 2 વાગે ઊંઘી 3 વાગે ઉઠેલો. બરોબર, સરસ પ્રભુજી, ખૂબ સરસ. પ્રભુજી ભગવાનના ભગવાન કહે છે કે મારા ભક્તો દ્રઢ નિશ્ચયી હોય એમ. હા પ્રભુ. એટલે ભગવાનના ભક્તો દ્રઢ નિશ્ચયી હોય એટલે કરતો. હા, ભગવાનને આગળ કરવા જ પડે પ્રભુ. ભગવાનની શક્તિ નહીં હોય તો કશું નહીં થાય. આપણે ભગવાન પર વિશ્વાસ મૂકી દેવો પડે. એના શરણે જતા રહ્યા તો બધું એ પાર પાડે છે. સરસ, ઓકે. એટલે તો કહ્યું છું ને, બધા ઘણા કહે છે ભક્તો કે સંઘમાં યાત્રા કરી હોય તો સારું, પણ હું વિરુદ્ધ નિયમમાં ચાલુ છું. સંઘમાં યાત્રા કરતા હોઈએ આપણે તો વાતો જ કરતા હોઈએ છીએ. આપણે ભગવાનનું નામ નથી લેવાતું. અને તમે નિર્ભય છો, ભગવાનના પ્રત્યે શરણાગતિ તમારી પૂરી છે, એનો તમારો અનુભવ કરવો હોય તો એકલા તમે યાત્રા કરતા હોય, જંગલો આવે અને એમાં તમે પાર પડી જાઓ અને જંગલોમાં બી ઊંઘી જાઓ, ત્યારે તમને ખબર પડે કે આપણે ભગવાનને પૂરા શરણાગત છીએ, ભગવાન આપણું રક્ષણ કરે છે. આપણને એટલો કોન્ફિડન્સ થઈ જાય. આ નર્મદા પરિક્રમામાં મેં જંગલોમાં એકલા જ પરિક્રમા કરી છે, પણ 24 કલાક ભગવાનનું નામ, રાતે ઊંઘમાં ભગવાનનું નામ હોય મારે. સરસ પ્રભુજી, ખૂબ ધન્યવાદ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. ઓકે, તો ડેફિનેટલી આ રીતે આપણે જાણી શકીએ છીએ કે ભાઈ નિરંતર આપણે કન્ટિન્યુઅસ કરવાનું છે. જે કાંઈ પણ આપણે સંકલ્પ લીધો હોય, માની લો ભગવાનની કૃપાથી આપણને એમાં સફળતા પ્રાપ્ત થઈ ગઈ, તો એ સફળતા પ્રાપ્ત કર્યા પછી આપણે ત્યાં ટકી રહેવાનું છે. એટલે કે કન્ટિન્યુઅસ આપણે એ રીતે પ્રયાસ કરવાનો છે. અને હવે માની લો આ બધું ચીજ જો આપણે કરી શકીએ તો એના પરિણામ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણ શું આપણને આપે છે? તો અહીંયા જો ભગવાન શ્રી કૃષ્ણ કેટલું સરસ મજાનું કહે છે. અને આપણે કહીએ ને કે 700 શ્લોકમાંથી આ ફક્ત એકમાત્ર શ્લોક એવો છે કે જે ભગવાન શ્રી કૃષ્ણ આટલું ફ્રીલી આપણને કહે છે કે શું કહે છે કે ભાઈ તેને માટે હું સુલભ છું. એટલે કે ભગવાન અવેલેબલ છે. એટલે કે આપણે પછી કોઈ જાતની કઈ એપોઇન્ટમેન્ટ નથી લેવાની ભગવાનના માટે. કે જો માની લો આપણે આવી રીતે સતત કન્ટિન્યુઅસલી ભગવાનની ભક્તિમાં પરોવાયેલા હોઈએ
તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એના માટે હું ઓલવેઝ અવેલેબલ છું. મારા દરવાજા હંમેશા એના માટે ખુલેલા છે. વિધાઉટ એપોઇન્ટમેન્ટ મને મળી શકે છે. હવે આજે તમે વિચારો, જે જગતના આપણે નાથ છે, આપણે એના માટે આપણે માટે કોઈ એપોઇન્ટમેન્ટ લેવા વગર આપણે એમને મળી શકીએ તો એનાથી વધારે પ્રાપ્તિ કઈ આપણા માટે કહેવાય. હવે કેવી રીતે સુલભ છે એ પણ આપણે જોઈએ. તો પછી ભગવાન શ્રી કૃષ્ણ જેમ એક આપણે મુકુંદ માલા છે એમાં રાજા કુલશેખરનો એક આપણે પ્રાર્થના આવે છે. એ કે છે કે હે ભગવાન કૃષ્ણ, મારા મનરૂપી રાજહંસને આપના ચરણોરૂપી કમળની દાંડીઓની જાળમાં અત્યારે જ પ્રવેશવા દો. મૃત્યુ સમયે મારો કંઠ જ્યારે વાત પિત્ત તથા કફથી રૂંઘાઈ ગયો હશે ત્યારે મારા માટે આપનું સ્મરણ કરવાનું કેવી રીતે શક્ય બનશે? પ્રેક્ટિકલ ચીજ છે કે ભાઈ મરતી વખતે અથવા તો ઘડપણ વખતે આપણને આવા ઘણા બધા પ્રોબ્લેમ આવી શકે છે. આપણને પોતાને ખબર નથી. નોબડી નોઝ ધેટ શું આપણને પ્રોબ્લેમ આવી શકે છે. શારીરિક પ્રોબ્લેમ હોઈ શકે, માનસિક પ્રોબ્લેમ હોઈ શકે, પલંગ ઉપર અમને પડ્યા હોઈએ, ન કાંઈ આપણે નિષ્ક્રિય થઈ ગયા હોઈએ, કંઈક પેરાલિટિક એટેક આવ્યો કે કાંઈ પણ આવ્યો, વોટ એવર ઇટ ઇઝ. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે જવાબ રૂપે આપણે कि भाई यदि वातादि दोष के कारण मृत्यु के समय मेरा भक्त मेरा स्मरण नहीं कर पाता तो मैं उसका स्मरण कर उसे परम गति प्राप्त करवाता हूँ. એટલે કે જેમ આગલા શ્લોકમાં ભગવાને કીધું ને સુલભ છું, અવેલેબલ છું, તો કેવી રીતે ભગવાન અવેલેબલ છે ને એ પણ અહીંયા આપણને બતાવી દે છે કે માની લો આવી રીતે આપણે નિરંતર ભગવાનનું નામ લેતા હોઈએ, ભગવાનનું સ્મરણ કરતા હોઈએ અને મરતી વેળા અચાનક કાંઈક એવી ઘટના થઈ ગઈ કે આપણે કાંઈ ન કરી શકીએ, તો ભગવાન ભૂલવાના નથી. ભગવાને કીધું છે ને હું અવેલેબલ છું, તો ભગવાન આપણને યાદ કરશે અને ભગવાન આપણનો ઉદ્ધાર કરશે. આજે જેમ કે અજામિલનો દાખલો આપણે ફરીથી લઈએ. એક્સિડેન્ટલી આપણે કહી શકીએ એના પુત્રને યાદ કરે છે નારાયણ, તો પણ શું છે વિષ્ણુદૂતો આવે છે ને. અને એકચ્યુઅલી જો પાછી આખળની બધી સ્ટોરીને બધું જોવા જઈએ ને એના પાછળનો જે બધો ગુડ મિનિંગ ને બધા પ્રમાણે, તો એ જે છે ને નારાયણ નામ રહ્યું ને એના 10મા પુત્રનું, એ પણ એક છે ને ભગવાનની કૃપા થઈ હતી. તો કૃપા દ્વારા છે ને એના 10મા પુત્રનું નામ નારાયણ રખાણું અને એ મરતી વખતે અનાયાસે નારાયણ નામ લે છે અને યાદ કરે છે. તો એ નારાયણ રૂપી ભગવાન એના કૃપા સમજીને પોતાના વિષ્ણુ દૂતે મોકલે છે. ડેફિનેટલી હજી શુદ્ધ નહોતો થયો એટલે ડેફિનેટલી એને બીજો ચાન્સ આપે છે અને શુદ્ધ થવાની એને પ્રક્રિયા પોતે અપનાવે છે, પોતાને રિયલાઇઝ થાય છે અને પછી ભગવાન એને લઈ જાય છે પોતાના ધામમાં. એટલે કે આવી રીતે મરતી વખતે જો કાંઈ પણ આપણી ભૂલ થઈ ગઈ હોય અથવા આપણે ઇનકેપેબલ થઈ જાય તો ભગવાન આપણને ભૂલતા નથી. પણ એના માટે કન્ડિશન એક જ છે, નિરંતર આપણે ભગવાનનું સ્મરણ અથવા ભગવાનનું યાદ રાખવાની છે. હવે પછી 15મા શ્લોકમાં કહે છે કે જે મને પ્રાપ્ત કર્યા પછી મહાત્મા જનો કે જેઓ ભક્તિ યોગી છે તેઓ દુઃખમય એવા ક્ષણભંગુર જગતમાં કદાપી પાછા આવતા નથી, કારણ કે તેમણે પરમ સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે. ડેફિનેટલી કોણ આવે? આ શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ મજાનું આપણા જગત માટે કહે છે, સૃષ્ટિ માટે કહે છે દુઃખાલયમ અશાશ્વતમ. એટલે કે આ જે જગત જેમાં આપણે અત્યારે જીવીએ છીએ એને ભગવાને લેબલ મારેલું છે, સ્ટીકર લગાડી દીધેલું છે. આનું નામ શું છે? તો કે દુઃખાલયમ અશાશ્વતમ. આપણે લોકો શું છે, આપણે જેમ કે બધા આપણા ઘરના નામ રાખતા હોઈએ ને, નિકુંજ છે, આ છે, વૈકુંઠ છે, એવું કંઈક ને કંઈક આપણા બિલ્ડિંગના બધાના નામ હોય, અલગ અલગ નવા નામ હોય છે, રેઇનબો ટાવર, ગેલેક્સી ટાવર, આ તે બધું. એવી રીતે ભગવાને જે આ સૃષ્ટિનું સર્જન કર્યું છે ને, જે આપણને 7મા અધ્યાયમાં બતાવ્યું કે કેવી રીતે આ સૃષ્ટિનું સર્જન થયેલું છે અને આ ભગવાનનું ધામ જે છે, એટલે કે આપણા માટે ભૌતિક દુનિયાનું જે ભગવાને ધામ બનાવ્યું છે એના ઉપર ભગવાને પણ સરસ મજાનું લેબલ રાખેલું છે. શું લેબલ લખેલું છે? તો કે દુઃખાલયમાં શાશ્વતમ. એટલે કે આનો મતલબ શું કે અહીંયા આપણને ક્યારેય સુખ નથી મળવાનું, હંમેશા આપણને દુઃખ જ મળવાનું છે. જેમ કે આપણે નાના હોઈએ ત્યારે આપણને કંઈક ને કંઈક તકલીફ રહેતી હોઈએ, આપણે બોલી ન શકતા હોઈએ, આપણને ભાષા ન આવડતી, આપણે ખાલી રડી શકીએ આપણે, અને આપણા રડવાથી આપણને બધી આપણી પ્રમાણે જરૂરિયાત આપણી થોડી ઘણી માતા આપણી પૂરી કરે. પછી આસ્તે આસ્તે જે મોટા થઈએ, ચાલતા શીખીએ, બધું કરતા શીખીએ, સ્કૂલે જતા જઈએ, ત્યારે શું આજુબાજુના ફ્રેન્ડ સર્કલ ને બધા થાય ત્યારે આપણને કંઈક ને કંઈક ઈચ્છા જાગૃત થાય, મને આમ મળી જાય, ઓલું મળી જાય. એટલે કે સ્ટ્રગલ તો આપણો કન્ટિન્યુ રહેવાનો છે. સાથે ભણવાનું એટલે ભણવાની કોમ્પિટિશન, ઓલો મારાથી આટલો આગળ છે, મને તો આટલા ઓછા માર્ક મળે છે, મને આમ છે તેમ છે. માની લો ભણી લીધા પછી આપણે કેરિયર માટે, એટલે કે ધંધો કરવો, નોકરી કરવું, કઈ નોકરી ગોતવી, ક્યાં રહેવું, આ શહેરમાં રહેવું કે બીજા શહેરમાં જવું, વાં સારો જોબ છે, આ બિઝનેસ સારો છે. આવી બધી કેટલી વિટંબણાઓ બધી હોય છે આપણને લાઈન ચૂઝ કરવા, કેરિયર ચૂઝ કરવા માટે. માની લો એમાં થોડું ઘણું સ્ટ્રગલ કરીને આપણે આગળ વધ્યા, પછી હવે આપણે લગ્ન કરીએ એટલે કે આપણો વિવાહ થાય, લાઈફ પાર્ટનર સાથે આપણું બને ન બને, થોડા વખત બને, થોડા વખત ન બને,
કંઈક ને કંઈક ઘર્ષણ ચાલ્યા જ કરે આપણે, એમાં ને એમાં જ આપણે બધું માણીએ છીએ અને દુઃખી બી થઈએ છીએ અને સ્ટ્રગલ બી કરીએ છીએ અને પાછા આપણે સંસાર આગળ બી વધારીએ છીએ. પછી પુત્રને મોટા કરવામાં આપણું જીવન વયું જાય. એમાંય આપણું માની લો ઇન્કમ ક્યારેક ઓછી હોય, ક્યારેક વધારે હોય, ક્યારેક આ ડિમાન્ડ, ક્યારેક ઓલી ડિમાન્ડ, એટલે એમાં ને એમાં પછી આપણે જીવન જાય છે. પુત્રોને મોટા કરીએ, પછી એને પરણાવવાની ચિંતા, એને લાઈને લગાડવાની ચિંતા, એ પણ એક આપણા માટે ટેન્શન રૂપ બની રહે છે. આપણે એના પછી બધું કરતા કરતા જરાક શાંતિ મળે ત્યાં તો શું, એ ઘરમાં નવી વહુ આવી ગઈ હોય, ક્યારેક સાસુ વહુનું કંઈક ચાલ્યા કરે, આપણે વિચારીએ કે ચાલ હવે જરાક શાંતિ મળશે, હવે જરાક ટાઢક મળશે. ત્યાં તો પછી ઘરનું કંઈક ને કંઈક શરૂ થાય, સાસુ વહુનો પ્રોબ્લેમ, દીકરો કે આમ છે, ઓલો કે આમ છે, એ બધી ઝંઝાટ, અને જોતજોતામાં પછી આપણનું ઘડપણ આવી જાય. અને ઘડપણમાં પણ આપણે કંઈક ને કંઈક પછી આપણને તકલીફ તો હોય જ છે, શારીરિક તકલીફ ને કંઈક એવું બધું ચાલ્યા જ હોય છે. રિટાયરમેન્ટ પ્લાનિંગ ન થયું હોય તો દીકરા ઉપર ડિપેન્ડ રહેવું પડે આપણે. દીકરો ખ્યાલ ન રાખતો હોય, બહુ સેવા ન કરતી હોય, એની કિચકિચ આ તે બધું ચાલ્યા જ કરવાનું છે. અને એમાં ને એમાં જ આપણું ક્યારે મૃત્યુ આવીને ઊભું રહે છે આપણને ખબર નથી. પણ કહેવાનું તાત્પર્ય અહીંયા શું છે કે ભગવાને માની લો આ બધી તકલીફો આપણને આ ભૌતિક દુનિયામાં આપેલી છે, તેમ છતાં પણ મનુષ્ય જીવનનું સારી પાસા તરીકે જો આપણે લઈએ ને, તો આ બધી તકલીફોમાંથી પણ આપણે જો લર્નિંગ લઈએ ને, કે આ બધા જે દુઃખ, બધા જે કારણો છે, એ બધા આપણને દુઃખોના જ કારણ છે, જે આપણે ઈચ્છાને કેળવીએ છીએ. અને જે આપણને સુખ મળે છે એ પણ શરૂઆત છે અને અંત છે. આના સંદર્ભમાં તમે યાદ કરજો 5મા અધ્યાયનો 22મા શ્લોક, એમાં ભગવાન શ્રી કૃષ્ણ આ જે શ્લોકમાં કહે છે ને, કહેવાનું તાત્પર્ય એ શ્લોકમાં પણ એ જ હતો. એમાં શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ, બુદ્ધિમાન લોકો જે છે ઇન્દ્રિય તૃપ્તિના સંસર્ગથી ઉત્પન્ન થતા સુખોમાં બહુ ભોગ ધરાવતો નથી, અથવા તો બહુ આસક્ત રહેતો નથી. કારણ કે શું જાણે છે કે આ બધા દુઃખોના કારણ છે. અને હજી આગળ ભગવાન શ્રી કૃષ્ણ એ શ્લોકમાં શું કહે છે કે એ જે મનુષ્ય છે એને ખબર છે કે આ બધા સુખોનો શરૂઆત છે, આ મધ્ય છે અને અંત છે. એટલે કે એ સુગ્ન મનુષ્ય અથવા તો એ બુદ્ધિશાળી મનુષ્ય એમાં બધામાં પડતો નથી. હવે આના સંદર્ભમાં એક માની લો આપણે દાખલો લઈએ, કંઈક માની લો આગ પ્રગટેલી છે. હવે આપણે આમ ચાલતા હોઈએ રસ્તામાં, આપણને દેખાતી ને આપણો પગ ત્યારે આગમાં પડી જાય. હવે આગમાં પડી જાય ત્યારે ઇમિડિયેટ આપણું રિએક્શન શું હોય? શું હોય આપણું રિએક્શન? શું કહેશો તમે? પગ ત્યાંથી તરત ઉઠાઈ લઈશું. અચ્છા, પગ ત્યાંથી તરત ઉઠાવી લઈએ. તો એ શેના આપણે રિએક્શન અથવા રૂપે આપણે પગ ત્યાંથી ઉઠાવીએ છીએ? દજાવાના. દાઝાવાના. એટલે કે ના, આપણા અંદરમાં સેન્સેશન શું થાય છે? કઈ જાતની એવું કંઈક આપણે અનુભવીએ છીએ કે જેથી આપણે પગ ઉઠાવીએ છીએ? પીડા થાય. પીડા થાય છે, બળતરા થાય છે ને. બરાબર. તો આ જ ચીજ છે. જ્યારે આ ભૌતિક દુનિયાના આપણા સંસર્ગમાં આવીએ છીએ ત્યારે આપણને આ બધી પીડા થાય છે. અને એના રિએક્શન રૂપે આપણે, જેમ કે આગમાં આપણો પગ લાગી ગયો, એટલે કે પગ ઉપાડવો એક બીજી પ્રક્રિયા છે, પણ આપણા પહેલા સેન્સેશન થવું, એટલે કે બળતરા થવું, પીડા થવું, એક અલગ પ્રક્રિયા છે. અને એના પ્રક્રિયાના પ્રતિકાર રૂપે આપણે શું કરીએ છીએ? ફટાક દઈને આપણે ત્યાંથી પગ હટાવી લઈએ છીએ. તો આ જ ચીજ છે. આપણે ભૌતિક દુનિયામાં જ્યારે આ બધા દુઃખોનો આપણે સામનો કરીએ છીએ ને, આપણે ત્યાંથી પગ હટાવવાનો છે. આપણે તો પગ હટાવવાનો મતલબ શું? આપણે ત્યાંથી આપણે મન આપણે હટાવવાનું છે. જાણી ગયા કે આ બધી ચીજો દુઃખોના જ કારણ છે. અલ્ટિમેટલી કંઈક ને કંઈક પ્રોબ્લેમ એમાંથી ઉભા થવાના છે. સંપૂર્ણ રીતે ભગવાને જ કીધેલું છે, દુઃખાલયમાં શાશ્વતમ. તો પછી આ ભૌતિક દુનિયામાં સુખ જે આપણે ગોતીએ છીએ, આખી જિંદગી માટે આપણે કેટલો પ્રયાસ કરીએ છીએ સુખ અને શાંતિ માટે, ક્યાંય મળવાના જ નથી. ક્યાંથી મળે? ભગવાને જયારે કીધેલું છે કે ભાઈ અહીંયા તમને સુખ ક્યાંય નહીં મળે, દુઃખ જ દુઃખ છે. તો હવે જયારે આપણને આવી અહેસાસ થાય ને, જેમ આપણે પગમાં બળતરા થયા, બળતરાના રિએક્શન રૂપે આપણે તરત પગને હટાવી લીધો, એવી રીતે જયારે આપણને આવું ખબર પડે ને, જ્ઞાન થાય ને, સમજણ થાય ને કે ના ભાઈ આ દુનિયામાં તો ક્યાંય સુખ છે જ નહીં, આપણે આપણો પગ હટાવવાનો છે. પગ હટાવવાનો મતલબ, ફરીથી બોલું છું કે ભાઈ આપણા મનને જે છે ને, આ બધાના ઈચ્છાઓ અથવા ઇન્દ્રિય તૃપ્તિ અથવા શરીર સુખોમાંથી આપણે પોતાની જાતને વિરક્ત કરવાની છે, એમાંથી અલગ તારવી લેવાની છે. અને ઈ મન પછી આપણે ક્યાં લગાડવાનું છે? તો કે ભગવાનમાં. અને આવી રીતે જો કરી શકીએ આપણે, તો જેમ આપણો પગ બળતો હોય અગ્નિમાં અને આપણે એને બચાવી લઈએ, તો આપણે જે મનુષ્ય જીવન મળ્યું છે એને આપણે બચાવી લીધેલું કહેવાય. અને જો ન કરી શકીએ અને આમાં ને આમાં જ આપણે બળતા રહીએ, તો પછી એક દિવસ તો મૃત્યુ આવવાનું જ છે. બળીને આ શરીર તો ભસ્મ થવાનું જ છે, પગ બી બળીને ભસ્મ થઈ જવાનો છે. શું ફરક પડ્યો? એટલે કે ટૂંકમાં કહેવાનું એ તાત્પર્ય છે, ને ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ સરસ મજાના 15મા શ્લોકમાં દુઃખાલયમાં શાશ્વતન કરીને આપણને સમજાવે છે
કે એકવાર જો પછી આવી રીતે કરીને ભગવાન આપણા ધામને પ્રાપ્ત કરી લઈએ તો ફરીથી પછી આપણે અહીંયા આવવું પડતું નથી. હવે આ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 16મા શ્લોકમાં વિસ્તૃત રૂપે કહે છે કે હે અર્જુન, આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકથી માંડીને નિમ્નતમ સુધીના, હવે ખાલી આમાં મૃત્યુલોક એટલે દુઃખાલામાં શાશ્વત તમને નથી લેતા, પણ હવે 14 લોકને ભગવાન શ્રી કૃષ્ણમાં આવરી લે છે. એ છે કે 14 લોકમાં, એટલે કે ઉપરથી લઈને નીચે સુધીના જે 14 લોક છે આપણે જાણીએ છીએ બધા જ દુઃખોના સ્થાન છે, અને જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. કોઈ આપણે કહીએ ને કે ભાઈ જન્મ મરણમાંથી મુક્ત નથી, ઇવન દેવી દેવતાઓ પણ જન્મ મરણમાંથી મુક્ત નથી, જે આ જગ્યામાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બ્રહ્માજીના આયુષ્યના સંદર્ભમાં પણ સમજાવશે. પરંતુ હે કુંતી પુત્ર, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતું નથી. એટલે કે આ રીતે આપણે સમજી શકીએ છીએ કે જે 14 લોક છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ જે બતાવે છે ક્યાંય આપણને સુખ મળતું નથી, શાંતિ મળતી નથી, અને બધી જગ્યાએ દુઃખ જ દુઃખ છે આપણે. અને બધી જગ્યાએ જન્મ મૃત્યુ જરા વ્યાધિ અને 4 પ્રકારના જે પ્રોબ્લેમ છે એ તો ત્યાં રહેલા જ છે. ભલે પછી આપણને ઉચ્ચતર લોકમાં બ્રહ્મલોકમાં સુધી એટલે કે બ્રહ્માજીનું પણ જો આપણને શરીર મળી જાય ને તો એમાં પણ આપણે અંત છે જ, આપણે એનું પણ એક આયુષ્ય છે. આપણે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 17મા શ્લોકમાં, એટલે કે પેલા આપણે જે 14 લોક છે એ જોઈ લઈએ. આપણે અત્યારે વચ્ચે એટલે કે મૃત્યુ લોકમાં, જેને આપણે ભૂરલોક તરીકે ઓળખીએ છીએ, અને એની બધા ઉપરના આપણે 6 લોક છે: ભૂવરલોક, સ્વરલોક, મહરલોક, જનલોક, તપલોક અને સત્યલોક. સત્યલોક એટલે બ્રહ્મલોક, જે એકદમ ઉચ્ચતર લોક છે. અને આની ઉપર છે ને ભગવાનનું ધામ આવેલું છે, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ જ અધ્યાયમાં ડિટેલમાં સમજાવશે. અને ડેફિનેટલી જે બધા નીચેના બધા લોક છે એટલે નરક લોક, બધા અતલ, વિતલ, સુતલ, તલાતલ, મહાતલ, રસાતલ અને પાતાળ. તો આ રીતે 14 લોક છે. 14 લોકમાં બધા દુઃખોના જ કારણ છે, ક્યાંય સુખ નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 17 થી લઈને 22મા શ્લોકમાં આપણને પ્રલય વિશે સમજાવશે. કયું મિની પ્રલય કહેવાય, કોઈ મહાપ્રલય કહેવાય, એ બધું આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં સમજાવશે કે કેવી રીતે 14 લોકમાં બધાનો નાશ થાય છે. તો સૌથી પહેલા ભગવાન શ્રી કૃષ્ણ 17મા શ્લોકમાં કહે છે કે માનવીય ગણના અનુસાર 1000 યુગ મળીને બ્રહ્માજીનો એક દિવસ થાય છે, વળી તેમની રાત્રિની અવધિ પણ એટલી જ હોય છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જે સત્યલોક અથવા તો બ્રહ્માજીનો જે લોક છે ને એનો આપણને ટાઈમ ડ્યુરેશન સમજાવે છે કે આપણી ગણતરી પ્રમાણે કે ભાઈ 1000 યુગ, એટલે અહીંયા યુગ એટલે કયું, કોણ કહેશે? યુગ એટલે શું? અહીંયા યુગની પરિભાષા શું છે? સતયુગ, કલયુગ, ત્રેતાયુગ ને દ્વાપરયુગ. એટલે 4 માંથી 1 લેવાનો, 2 લેવાના, 3 લેવાના, 4 લેવાના, શું ચારે લેવાનું? ચારેય. 4 લેવાના. હા, ટૂંકમાં એને શું કહેવાય છે? ચારે મળીને શું કહેવાય છે એને? ચતુર્યુગ. મહાયુગ કહેવાય છે. ચતુર્યુગ, બરાબર. ચતુર્યુગ અથવા મહાયુગ બંને આવી ગયા. ચતુર્યુગમાં 4 યુગ આવી ગયા, અને મહાયુગ એટલે પણ એમાં 4 યુગ આવી ગયા. તો આવા જે આપણે 4,32,000, પછી આપણે કહે ને કે કલયુગ 4,32,000 નો, દ્વાપર યુગ એને 2 ગુણીએ એટલે કે 8,64,000 નો, ત્રેતાયુગ 3 ગુણીએ એટલે કે 12,96,000 નો, અને સતયુગ એટલે કે 4,32,000 ને 4 ગુણીએ એટલે કે 17,28,000 વર્ષનો સતયુગ આવે છે. તો આ ચારેયનો જો સરવાળો કરીએ તો કેટલા વર્ષ આવે છે? 43,20,000 વર્ષ. 43,20,000, બરોબર. ધન્યવાદ અક્ષય પ્રભુજી. અને એને જો આપણે 1000 ગુણીએ ને તો એ થાય છે બ્રહ્માજીનો એક દિવસ, એટલે કે 12 કલાક. હા, એક દિવસનો મિનિંગ અહીંયા 12 કલાક લેવાનો છે, આખો 24 કલાકનો દિવસ નથી લેવાનો. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? વળી તેમની રાત્રિની અવધિ પણ એટલી જ હોય છે. તો આટલો લાંબો બ્રહ્માજીનો દિવસ હોય છે, એટલે કે 43,20,000 ઇન્ટુ 1000 કરીએ અને ઇન્ટુ 2 ગુણીએ એટલે કે 864 લાખ ઇન્ટુ 1000, જે આવતું હોય માની લ્યો 864 કરોડ કે જે આવતું હોય વગેરે. તો એટલું જે છે બ્રહ્માજીનો એક કમ્પ્લીટ દિવસ છે. એટલે કે આ બ્રહ્માજીના દિવસની અવધિ જે છે. હવે આના સંદર્ભમાં આપણે જોઈએ કે આપણે અત્યારે જે મૃત્યુ લોકમાં રહીએ છીએ એમાં 84 લાખ ટાઈપના બધા જીવો છે, આપણે જાણીએ છીએ. કોકને આપણે જોયા હશે, કોકને નહીં જોયા હશે, પણ જે પ્રમાણે આપણે જાણીએ છીએ આ જે 84 લાખ ટાઈપના જીવો અથવા જે સ્પેસીસ કહેવાય છે એમાં બધાનું પણ છે ને આયુષ્ય અલગ અલગ પ્રકારનું હોય છે. ઘણા જીવો તો એવા હોય છે કે જેમ આપણે રાતના સૂઈએ ને ત્યારે એના એ ઈંડામાંથી જન્મે, અમુક કલાક સુધી જીવે, અને આપણે જ્યારે સવારે ઉઠીએ ને ત્યારે મૃત્યુ બી પામી ગયા હોય. એટલે કે અમુક કલાકનું જ એ બધા જીવોનું આયુષ્ય હોય છે. એવી રીતે બધા અલગ અલગ ટાઈપના બધાના, કોઈકનું કલાક, કોઈકનું દિવસો, કોઈકનું અઠવાડિયા, કોઈકનું મહિનાઓ, કોઈકનું અલગ અલગ વર્ષો એ પ્રમાણે. જેમ કે મનુષ્યનું શું છે, આપણે 70-80 વર્ષનું આપણે આયુષ્ય આજની તારીખમાં આપણે ગણીએ.
હાલાકી શાસ્ત્રો પ્રમાણે આપણા કલયુગમાં 100 વર્ષનું આયુષ્ય હોય છે, પણ કોઈ આપણે બહુ ઓછા લોકો એ પ્રમાણે કમ્પ્લીટ કરી શકે છે. અને આપણા કરતા પણ ઘણા પ્રાણીઓનું આયુષ્ય જે હોય છે લાંબુ હોય છે. જેમ કે આપણે કાચબો લઈએ, કાચબોનું આયુષ્ય શું છે, આપણા કરતા પણ લાંબુ હોય છે. ઘણા કાચબા એવા હોય છે કે જે આપણે 100, 200, 500 વર્ષ બી કદાચ જૂના આપણને કાચબાઓ મળી જતા હોય. અને એવી રીતે અલગ અલગ બધા પ્રાણીઓનું આયુષ્ય હોય છે. તો હવે જેમ કે કોઈ માની લો કોઈકનું આયુષ્ય જે કલાકનું હોય, આપણા સંદર્ભમાં શું આવે, તો એનું આયુષ્ય તો એક રાત પૂરતું નથી. ત્યારે આપણા આખા જિંદગીમાં કેટલી બધી રાતો આવતી હોય એમાં તમે જુઓ 80 વર્ષનું આયુષ્ય ગણો તો 80 × 365 કેટલા આવ્યા તમારે ખબર નથી, મારા હાથમાં ત્યાં કેલ્ક્યુલેટર નથી. કેટલી રાત આવી આપણે? 365 × 80 કરો તો કંઈક સમથિંગ 30,000 જેવું આવતું હશે. છે કોઈના હાથમાં કેલ્ક્યુલેટર? કઈ એનીવે ચાલો, જે વોટ એવર ઇટ ઇઝ, જે નંબર આવતું હોય આપણે 29,200. 29,200. એટલે માની લો મેં કીધું ને 30,000 ની આસપાસ, એટલે કે 29, 29.5 કે 30,000 જે કાંઈ પણ એટલી રાત્રિ આવી. પણ આમાં શું છે, બાકી બધા આપણે જે જીવો જાણ્યા ને એનું તો આયુષ્ય એક રાતની ઊભી નથી ને. હવે ઈ જે જીવ હોય ઈ કમ્પેર કરે એવો મનુષ્યનું 29,200 રાત્રિનું આયુષ્ય, અને મારું આયુષ્ય તો ખાલી 6 કલાકનું જ છે. અને એક રાત્રિ પાછી આપણે 8 કલાક એટલે 8 ગુણીએ એટલે કે 30,000 × 8 ગણીએ તો લગભગ 2 થી 2.5 લાખ કલાક આપણું આયુષ્ય થયું ને. અને ઓલો જીવનો બિચારાનું 6 કલાકનું આયુષ્ય હોય, 8 કલાકનું આયુષ્ય. ઓ મનુષ્ય 2.5 લાખ જીવે અને આપણું આયુષ્ય ખાલી 8 કલાકનું. તો આપણે જયારે આપણે એ કમ્પેરિઝન કરીએ એ જીવનું એનું છે, આપણને કેટલું લાગે બહુ નાનું આયુષ્ય છે ને. તેવી જ રીતે પણ બ્રહ્માજીનો દિવસ અને રાત છે ને, આપણે જયારે બ્રહ્માજી કમ્પેર કરે ને આપણી સાથે, એટલે કે કેટલું નાનું લાગે. પણ હવે આપણે જયારે આપણું 80 વર્ષનું આયુષ્ય કરીએ કમ્પેર, તો આપણને પણ ક્યારેક ક્યારેક કેટલું નાનું લાગતું હોય કે ક્યાં વયા ગયા મારી જિંદગીના આટલા વર્ષો. તમે જોજો કોઈ પણ માણસને તમે કહેશો ને કે તમારી આખી જિંદગી માની લો 50 કે 60 વર્ષની જિંદગી છે, તમારી આખી જિંદગીનું તમે મને ડિટેલમાં બતાવો તો શું થયું. તમે જોજો એટલા જેટલા કે ને કે માની લો 60 વર્ષનું આયુષ્ય હશે તો એને 60 મિનિટ પણ નહીં લાગે એનું આખું આયુષ્ય વર્ણવતા. મેક્સિમમ 5, 10, 15 મિનિટમાં છે ને એનું આખું આયુષ્ય તમને વર્ણવીને કહી દેશે. નાનપણમાં તો થોડું ઘણું ભણ્યો, પછી થોડુંક આમ થયું, પછી આ થોડુંક આવી રીતે મારી કેરિયર બનાવી, આમ લગ્ન થયા, આમ કર્યું, એમ કર્યું, અને ત્યાં તો પછી મારે પુત્રની થઈ ગયા, પછી એમાં થઈ ગયું, અને આવી રીતે આમ 5-10 મિનિટમાં એને આખું 60 વર્ષનું આયુષ્ય અને સમરીમાં આપણને બતાવી દીધું. બોલો. એટલે કે કોઈ પણ માણસને તમે પૂછજો, એ પોતાનું આયુષ્ય જેટલા બી વર્ષનું હોય 15 મિનિટથી વધારે એને નહીં લાગે એના આયુષ્યને આખું વર્ણવતા અત્યાર સુધીની લાઈફમાં. એવી સ્થિતિ હોય છે ને આપણે. આ રીતે આપણે જાણીએ કે બ્રહ્માજીનું આયુષ્ય જે આપણા માટે ઘણું લાંબુ લાગે છે, પણ બ્રહ્માજીની દ્રષ્ટિએ જયારે જોઈએ તો આપણું આયુષ્ય પણ કેટલું ઓછું છે. અને બ્રહ્માજીનું પણ આયુષ્ય એના દ્રષ્ટિએ આપણને લાંબુ લાગે, પણ એ પણ કેટલું આપણે એક ને એક પલવારમાં વયું જાય છે, એના જેવું છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ જ કહે છે કે કીર્તિમાં પ્રભુજી એટેન્ડન્સ લિંક મૂકી દીધી છે, તો બધાને વિનંતી એટેન્ડન્સ ભરી દે. હવે 18મા શ્લોકમાં કહે છે કે બ્રહ્માના દિવસના આરંભ કાળે બધા જીવો અવ્યક્ત દશામાંથી વ્યક્ત થાય છે, અને પછી જ્યારે બ્રહ્માની રાત પડે છે ત્યારે તેઓ પુનઃ અવ્યક્ત દશાને પામે છે. આને કેવી રીતે સમજવું? આપણે જેમ કે સવારના પૂરમાં ઉઠીએ, આપણે શું કરીએ? આપણું નિત્ય કર્મ કરીએ, બધું આપણે ઘરનું બારણું ખોલીએ, અગાસી ખોલીએ, મેઇન ગેટ ખોલીએ, જેથી કરીને દૂધ વાળો આવે, બધા માટે આવે, બધું આપણે ઓપન કરીએ ને. અને એ પ્રમાણે પછી આપણે બહાર જઈએ, અને પછી આપણી પણ રાત્રિ આવે ત્યારે આપણે શું કરીએ? બધું સમેટી લઈએ ને, બધા ઘરના ગેટ બેટ બધું બંધ કરી દઈએ, બારી બારણા બધું બંધ કરી દઈએ, લોક કરી દઈએ, બધી લાઈટો બંધ કરી દઈએ, સરસ મજાનું એસી કે પંખો જે પ્રમાણે વાતાવરણ એ પ્રમાણે ચાલુ કરીને આપણે આરામથી સુઈ જઈએ ને. તો એવી જ રીતે પણ બ્રહ્માજીને પણ દિવસ અને રાત્રિ જ્યારે થાય છે ને, બ્રહ્માજી પણ આ જ કાર્ય કરે છે. એટલે કે ઈ ટાઈમમાં માની લો જે એના બધા જીવો ત્યારે જીવતા હોય, બ્રહ્માજીનો જેવો સવારનો ઉગે ત્યારે બધા જીવો જે છે બધા જીવિત થઈ જાય છે. બધું બારી બારણા બધું દરવાજા ને બધું ખોલી લે કે જેથી કરીને બહારના લોકો આવી શકે અને અંદરના લોકો બહાર જઈ શકે. અને પાછી જયારે બ્રહ્માજીની રાત્રિ પડે ત્યારે પોતે બધું આટોપી લે. તો એ જ અહીંયા બ્રહ્માજીની દિવસ અને રાતની જે પ્રક્રિયા જે છે, એટલે કે દિવસમાં બધી ચીજો વ્યક્ત થાય છે, બધી ખુલ્લી થાય છે, બધી ઓપન થાય છે, અને રાતના બધું અવ્યક્ત દશા એટલે કે બધું બ્રહ્માજી સમેટીને પછી સુઈ જાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 19મા શ્લોકમાં, વારંવાર જયારે બ્રહ્માજીનો દિવસ અને ઉદય પામે છે, જેમ આપણી જિંદગીમાં પણ આપણે જાણ્યા ને
કે લગભગ 30,000 દિવસ અને રાત્રિ આવે, તો 30,000 દિવસ અને રાત્રિમાં ડેઈલી આપણે આ જ રૂટીન કરવાના હોઈએ. સવારે ઉઠીને એ જ બધું રૂટીન, પાછું રાતના ઉઠીને પણ એ જ રૂટીન આપણું, ઘરમાં હોઈએ કે બહાર હોઈએ. આપણે બહાર ગયા હોય ત્યારે પણ આપણે એ જ કરીએ, રાતના સુતી વખતે ડોર બોર બધું બંધ કરીએ, લાઇટ બાઇટ બધું બંધ કરીએ, અને એ જ પાછું સવારે ઉઠીને બધું આપણે ખોલીએ અને પાછું કરીએ. તો બ્રહ્માજીનો પણ જ્યારે વારંવાર દિવસ અને ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રગટ થાય છે અને બ્રહ્માજીની રાસ શરૂ થતા જ તેઓ અસહાયપણે નાશ પામે છે. આના સંદર્ભમાં આપણે જોઈએ કે આપણા જે શાસ્ત્રો પ્રમાણે જે કહેવામાં આવેલું છે, અથવા તો વેદ પ્રમાણે જે કહેવામાં આવેલું છે, 4 પ્રકારના પ્રલય છે. તો આ જ્યારે બ્રહ્માજીને જે દિવસ રાત્રિ થાય છે એને આપણે કહી શકીએ કે મિની પ્રલય છે. તો અહીંયા જે 4 પ્રકારના પ્રલય છે ને આપણે જાણીએ. સૌથી પહેલો તો શું? નિત્ય પ્રલય. નિત્ય પ્રલય કોને એપ્લાય થાય છે? તો કે નિત્ય પ્રલય આપણને એપ્લાય થાય છે. જેમ આપણે કીધું ને, આપણી દિવસ અને રાત્રિ. આપણે જ્યારે રાતના સૂઈએ છીએ ને, તમે જોજો આપણે રાતના નિંદરમાં હોઈએ ત્યારે આપણને કાંઈ ભાન ન હોય, કાંઈ ખબર ન હોય આપણે ક્યાં છે, કેવી રીતે હોય, એકદમ ગાઢ નિંદ્રામાં સૂઈ ગયા હોય ત્યારે આપણને. તો એ આપણા માટે એક જાતનો કહી શકીએ ને ડેઈલીનો એક પ્રલય છે, આપણે નિત્ય પ્રલય. અને પાછા આપણે સવારે જાગૃત અવસ્થામાં હોઈએ છીએ, આપણી મનસ્થિતિમાં આપણે આવી જઈએ છીએ ત્યારે આપણા માટે જાગવાની અવસ્થા છે, એટલે કે જાગૃત અવસ્થા આપણે છે. એટલે કે ડેઈલી આપણા જે માની લો 30,000 દિવસ રાત્રિ થવાના હોય, તો આ ડેઈલી આપણો નિત્ય પ્રલય થાય છે. જાગીએ છીએ, સૂઈએ છીએ, જાગીએ છીએ, સૂઈએ છીએ. પછી બીજો પ્રલય કયો? તો કે નૈમિતિક પ્રલય. નૈમિતિક પ્રલય કોને એપ્લાય થાય છે? તો કે બ્રહ્માજીને એપ્લાય થાય છે. જેમ બ્રહ્માજીની દિવસ અને રાત્રિ છે ને, એને કહેવાય છે નૈમિતિક પ્રલય, અથવા તો એને મિની પ્રલય કહેવાય છે. પછી એક આવે છે મહાપ્રલય. મહાપ્રલય કયો પ્રલય? તો કે ભાઈ જ્યારે બ્રહ્માજીનું પણ આયુષ્ય કમ્પ્લીટ થઈ ગયું, જે આપણે જાણ્યું કે ભાઈ કેટલું લાંબુ આયુષ્ય જે છે, લગભગ 311.04 ટ્રિલિયન આવે છે. આપણે ચોથા અધ્યાયમાં આ ચીજ કવર કરેલી છે કે બ્રહ્માજીનું આયુષ્ય કેટલું છે. હવે જ્યારે બ્રહ્માજીનું આયુષ્ય કમ્પ્લીટ થઈ ગયું, એટલે કે લગભગ 311 ખરબ 40 કરોડ વર્ષો જેવું, કઈ 40 અરબ વર્ષો જેવું બ્રહ્માજીનું આયુષ્ય છે. અને આ જ્યારે કમ્પ્લીટ થઈ જાય ત્યારે બધું શેમાં સમાઈ જાય? તો કે ભાઈ મહાવિષ્ણુમાં સમાઈ જાય. આખી આ સૃષ્ટિ ને બધું જે છે મહાવિષ્ણુમાં સમાઈ જાય. તો આને કહેવાય છે મહાપ્રલય. અને પછી એક એના ઉપર એક પ્રલય છે આપણે આત્યંતિક પ્રલય. અને આત્યંતિક પ્રલય એટલે કે શું? કે જ્યારે આપણી અંદર રહેલો જે આત્મા જે છે એ મુક્ત થઈ જાય. એટલે કે ફરીથી જેમ કે મહાપ્રલય પછી ત્યારે પણ જે આત્માઓ હજી મુક્ત ન હોય ને, એ ત્યારે વિષ્ણુના સુષુપ્ત અવસ્થામાં પડેલી હોય. અને પછી જ્યારે ભગવાનની ઈચ્છા થાય ત્યારે ફરીથી પાછું જ્યારે સૃષ્ટિનું સર્જન થાય અને ફરીથી પાછા કોઈ બ્રહ્માને નિયુક્ત કરે, ત્યારે જે જીવો સુષુપ્ત અવસ્થામાં પડેલા હોય એને ફરીથી પાછું એ પ્રમાણેનો દેહ આપવામાં આવે. એટલે કે એ આત્મા જે મુક્ત નથી થઈ ને, એ આવી રીતે ઘણા વર્ષોના વર્ષો હોઈ શકે, અબજો વર્ષો બી હોઈ શકે, એ ભગવાનમાં વિષ્ણુના રૂપમાં સુષુપ્ત અવસ્થામાં પડેલી હોય છે. પણ જે આત્મા જ્યારે મુક્ત થઈ જાય ને, અને જે ભગવાનના ધામમાં પહોંચી જાય ને, જે ભગવાને આપણને આગલા શ્લોકમાં બતાવ્યું ને, જે મારા ધામમાં પહોંચી જાય છે ફરીથી પાછો આવતો નથી. તો એ જે આપણે ગતિ છે ને એને કહેવાય છે આત્યંતિક પ્રલય. એટલે કે આત્માની જે છે ભગવાનમાં આપણે પોતે ધામમાં પહોંચી ગયા, ભગવાનની સાનિધ્ય મળી ગયો, એને કહેવાય આત્યંતિક પ્રલય. કે 4 ટાઈપના પ્રલય હોય છે જે આપણે અહીંયા સંક્ષેપમાં સમજ્યા. હવે આપણે જોઈએ કે 20મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે. હવે આ સિવાય એટલે કે કોના સિવાય? કોણ કહેશે મને? હરે કૃષ્ણ. આ સિવાય એટલે કોના સિવાય? ભગવાન અત્યાર સુધી બતાવી દીધું આપણે. સિવાય આ ભગવાનનું ધામ છે. એક જગત સિવાય. હા, શું કહો છો? ભૌતિક 14 જગત, લોક સિવાય, જગત 14 લોક પ્રભુ. સિવાય એક પ્રકૃતિ છે, ભગવાનનું ધામ. હા, ખાલી આ જગત નહીં, આ સિવાય મીન્સ 14 લોક આવી ગયા એમાં. જે 14 લોક છે ને આપણે નાશવંત છે. 14 લોકમાં જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફ છે. એટલે કે આ સિવાય એટલે કે ભાઈ આ 14 લોક આવી ગયા, ઇન્ક્લુડિંગ બ્રહ્માજીનો લોક આવી ગયો. અને એના માટે પછી કે છે અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે. એટલે કે આની ઉપર એક છે જે છે અવ્યક્ત. અવ્યક્ત શું કામે કે છે? કારણ કે આપણે કોઈને જોઈ નથી શકતા. આપણે જેમ કે આ ખાલી આ ભૌતિક દુનિયાને અથવા મૃત્યુ લોકને આપણે જોઈ શકીએ છીએ, પણ એની પણ ઉપરના જે બધા લોક છે એને પણ આપણે જોઈ શકતા નથી. પણ એના ઉપર પણ જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ સિવાય એક અન્ય અવ્યક્ત પ્રકૃતિ છે જે શાશ્વત છે. શાશ્વત મીન્સ પરમાનન્ટ છે. 14 લોક શું છે? બધા નાશવંત છે અને એ શાશ્વત નથી. ત્યારે આની ઉપર જે પ્રકૃતિ જે છે ને 14 લોકની ઉપર જે છે એ શાશ્વત છે અથવા પરમાનન્ટ છે.
અને આને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને આ અવ્યક્ત તથા અવ્યક્ત એ બંને પદાર્થની પરે છે. એટલે કે અવ્યક્ત એટલે કે આ મૃત્યુલોક અને એની ઉપરના 6 લોક એટલે અવ્યક્ત અને એની ઉપર જે ભગવાનનું ધામ જે છે અવ્યક્ત રૂપે અને એની ઉપર પરે છે અને તે સર્વોપરી અને કદાપી નષ્ટ ન થનારી છે. એટલે કે એ ટોપમોસ્ટ છે. ભગવાનનું જે ધામ જે છે એ ટોપમોસ્ટ છે અને કદાપી નષ્ટ ન થનારું એટલા માટે જેને શાશ્વત કહેવાય છે. અને હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જ્યારે આ જગતમાંનું, હવે અહીંયા આ જગતમાંનું એટલે કે શું, એમાં ભૌતિક દુનિયા બી આવી ગઈ અને ઉપરના 14 લોક બી બધા આવી ગયા, આપણે 6 લોક બધું જ નાશ પામે છે ત્યારે પણ તે ભાગ તેમનો તે જ રહે છે. ડેફિનેટલી શાશ્વત છે એટલા માટે જ તો એનું બધું એઝ ઇટ ઇઝ રહે છે. આપણે અહીંયા ભૂકંપ આવે, આ આવે, બ્રહ્માજીનું નાશ થાય, બધું થાય, બધું ભગવાનમાં સમાઈ જાય, બધો મહાપ્રલય આવે, બધું થાય, બરાબર છે, પણ એનું જે ધામ જે છે એ એઝ ઇટ ઇઝ રહે છે. એમાં કાંઈ કોઈ ક્ષતિ આવતી નથી કે કોઈ નુકસાન થતું નથી. એમ અહીંયા ભગવાન આપણને બતાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 21મા શ્લોકમાં કહે છે કે જેને વેદાંતી અપ્રગટ તથા અવિનાશી કહે છે. એટલે કે જે વેદોમાં અને શાસ્ત્રોમાં જે પ્રમાણે વર્ણવેલું છે ભગવાનનું ધામ, આપણે જોશું ને તો ભાગવતમ જ્યારે વાંચશો તો ભગવાનનું જે ગોલક ધામ છે ને એનું બહુ સરસ રીતે વિસ્તૃત રીતે વર્ણન કરવામાં આવેલું છે. અપ્રગટ તથા અવિનાશી કહે છે, જે પરમ ગતિ કહેવાય છે અને જેને પ્રાપ્ત કર્યા પછી કોઈને ત્યાંથી પાછા આવવું પડતું નથી, તે મારું પરમ ધામ છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતાના પરમ ધામની વ્યાખ્યા આપે છે. હવે આના સંદર્ભમાં છે ને એક આપણને પુરાણની હું સ્ટોરી કહું. આપને પુરાણોમાં સ્ટોરી વર્ણવેલી છે. એકવાર છે ને ઇન્દ્ર પોતાના માટે બહુ મોટો વૈભવશાળી મહેલ બનાવવાનું આયોજન કરે છે. એટલે કે એ શું, એક વિશ્વકર્માને પોતે એપોઇન્ટ કરે છે અને એ કહે છે કે તમે આવો સરસ મજાનો વૈભવશાળી મહેલ બનાવી દો. હવે કામ છે ને વિશ્વકર્માજી શરૂ કરે છે. ઘણા દિવસ વર્ષો સુધી ચાલે છે પણ એ પૂરું થતું જ નથી. હવે ઇન્દ્રને ચિંતા થાય છે કે ભાઈ આટલો વખત થઈ ગયો, હજી સુધી આ કામ કેમ પૂરું નથી થતું. એટલે એ ભગવાન વિષ્ણુ પાસે જાય છે અને ભગવાન વિષ્ણુ ત્યારે આવે છે ત્યાં. એ કહે છે કે બોલ શું છે. એ કહે છે કે કેટલા વખતથી આ વિશ્વકર્માજી આ કામ કરવામાં પ્રવૃત્ત થયેલા છે પણ આ કામ સંપૂર્ણ થતું જ નથી. ત્યારે ભગવાન વિષ્ણુ છે ને ઇન્દ્રને પ્રશ્ન પૂછે છે કે તે કયા વિશ્વકર્માને એપોઇન્ટ કર્યો છે અને કેટલા વિશ્વકર્માને એપોઇન્ટ કર્યો છે. એટલે ઇન્દ્ર છે ને આ સવાલથી પઝલ થઈ જાય છે કે આ વિશ્વકર્માને, એટલે કે શું ઘણા બધા વિશ્વકર્મા છે અને કેટલા વિશ્વકર્મા, એટલે કે ભાઈ હું તો એક જ વિશ્વકર્માને જાણું છું અને આવા બીજા ઘણા બધા વિશ્વકર્મા છે શું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને કહે છે કે ભાઈ આ તો આવા છે ને ઘણા બ્રહ્માંડો છે અને દરેક બ્રહ્માંડમાં છે ને અલગ અલગ ભગવાન બ્રહ્માંડ છે, અલગ અલગ ઇન્દ્ર છે અને બધા અલગ અલગ વિશ્વકર્મા છે. પછી છે ને ઇન્દ્રને સમજાવવા માટે છે ને એક કીડીની છે ને એક સરસ મજાની લાઈન આવે છે. ઘણી બધી અસંખ્ય કીડીઓ આવે છે. ત્યારે ઇન્દ્ર કહે છે કે આ શું છે, આટલી બધી કીડીઓ કેમ અહીંયા આવે છે. ત્યારે ભગવાન શ્રી વિષ્ણુ કહે છે એને કે ભાઈ આ જે બધી કીડીઓ છે ને, તારા જેવા જે પહેલાના જન્મમાં જે પેલા આત્મા ઇન્દ્રની આત્મા હતી ને, આ બધી કીડીના રૂપમાં છે અત્યારે. ત્યારે ઇન્દ્રને ઓર સરપ્રાઈઝ થાય છે કે આટલી બધી કીડીઓ પેલા ઇન્દ્ર થઈ ગઈ છે, એમાં બધાનો આત્માનો આવી રીતે વાસ છે. બોલો. હવે આ બધી જયારે ચર્ચાને ચાલતી હતી ને છે ને ત્યારે લોમેશ ઋષિ આવે છે. લોમેશ ઋષિનું કદાચ આપણે નામ સાંભળ્યું હશે અને એમને સાંભળ્યું છે ને. ઓકે. લોમેશ ઋષિને છે ને દીર્ઘ આયુષ્યનું છે ને વરદાન હતું. એટલે કે બહુ લાંબુ જીવન, અનંત કાળ સુધી આપણે કહી શકીએ કે આપણી ગણના પ્રમાણે અનંત કહેવાય. કારણ કે એ જે લાંબુ આયુષ્ય જે હતું એની જો ગણના કરવા બેસીએ તો એ બહુ લાંબુ થાય. આપણા તો એક નહીં કેટલાય વર્ષો વયા જાય, આપણે તો આપણે સમજી જ ન શકીએ. જન્મો વયા જાય, વર્ષો નહીં. ત્યારે લોમેશ ઋષિ આવે છે અને લોમેશ ઋષિ છે એટલે પુરુષ હતા. એટલે કે શું છે, એમની આપણે જાણીએ છીએ કે પુરુષની છાતીમાં વાળ હોય બધા. ત્યારે ઈ છે ને ઈ લોમેશ ઋષિ ત્યારના વખતમાં તો શું બધા લોકો આમ ઉગાડી છાતીને ફરતા અને ખાલી એ લોમેશ ઋષિ પોતાના માથા ઉપર એક સાદડી ઓઢેલી હતી અને આવી રીતે છાતી એની ઉગાડી હતી. ત્યારે એ લોમેશ ઋષિને ઇન્દ્ર જોવે છે અને ઈ જેની છાતી ઉપર વાળનું એક છે ને વર્તુળ બનેલું હોય છે, એક સર્કલ બનેલું હોય છે અને ઈ સર્કલમાંથી છે ને અમુક વાળ છે ને ખરેલા હતા. એટલે કે અમુક જગ્યાએ ત્યાં વાળ નહોતા અને માથા ઉપર સાદડી ઓઢેલી હતી. ત્યારે ઇન્દ્ર એને પૂછે છે લોમેશ ઋષિને કે ભાઈ તમે આ સાદડી શું કામ ઓઢેલી છે અને તમારા છાતી ઉપર વાળનું જે વર્તુળ છે એમાંથી અમુક જગ્યા ખાલી કેમ છે, ત્યાં વાળ કેમ નથી. ત્યારે લોમેશ ઋષિ કહે છે કે આ સાદડી એટલા માટે કે ભાઈ સૂર્યનો તડકો પડે, વર્ષા પડે ત્યારે હું એનાથી એને ઢાંકી લઉં છું અને જ્યારે રાત્રિ થાય છે ત્યારે જ્યાં હું વાસ કરતો હોઉં ત્યાં નીચે પાથરીને એના ઉપર સૂઈ જાઉં છું. એટલે કે કહેવાનો તાત્પર્ય શું છે, લોમેશ ઋષિને જે આટલું મોટું આયુષ્ય હતું એને પણ પોતાનું સ્થાયી ઘર નહોતું બનાવ્યું.
પછી એના વાળનું કારણ બતાવે છે. તો કે આ જે બધા વાળ જે છે ને એ શું છે ખબર છે કે ભાઈ જેટલો જ્યારે જ્યારે ઇન્દ્ર એક ઇન્દ્રનું આયુષ્ય પૂરું થાય છે ને ત્યારે આ વાળમાંથી એક વાળ છે ને ખરતો જાય છે. એટલે કે જે તને ખાલી જગ્યા દેખાય છે ને એટલા ઇન્દ્રનું આયુષ્ય મારી સામે અત્યારે પૂરું થઈ ગયું છે. અને જે બાકી બધેલા વાળ છે ને એટલા ઇન્દ્રનું આયુષ્ય જે મારી સામે બાકી છે એટલું મારું પોતાનું લાંબુ આયુષ્ય છે. એ રીતે વર્ણવે છે. હવે આ સાંભળીને ઇન્દ્ર તો ચક્કરમાં પડી જાય છે કે જેને આટલું લાંબુ આયુષ્ય છે એણે પોતાના માટે કોઈ પરમાનન્ટ રહેઠાણ અથવા ઘર બનાવ્યું નથી અને એના સામે કેટલા ઇન્દ્ર આવીને વયા ગયા અને હું અત્યારે ઇન્દ્ર તરીકે આટલું મોટું ઘર બનાવવાનું મહેલ બનાવવાની મારી ઈચ્છા છે એના માટે મેં વિશ્વકર્માને એપોઇન્ટ કર્યા છે. આખી આ પુરાણમાં છે ને સ્ટોરી છે. આપણી પણ સ્થિતિ કેવી છે? આપણને જે અલ્પ જીવન મળ્યું છે આપણે કહીએ ને કે આપણા મનુષ્ય જીવનનું આપણે મેક્સિમમ કહીએ ને બે ચીજમાં આપણે પર્ટિક્યુલરલી આપણા ભારત દેશમાં તો આ છે ને બહુ જ પ્રથા ચાલુ છે. એક તો શું ભાઈ પોતાનું આપણું ઘર હોવું જોઈએ અને બીજું શું આપણે બાળકોના એજ્યુકેશનમાં અને એને સારી જગ્યાએ પરણાવવામાં અને એને લાઈન લગાડવામાં આપણે પોતાના મા બાપ તરીકે અને બધા તરીકે આપણું આખું આયુષ્ય આમાં કાઢી નાખીએ છીએ. વિચારો હવે ઇન્દ્ર જેવા જે ઘર બનાવવા માંગતા હતા એને પણ આજે સજા મળી અથવા કે જ્ઞાન મળ્યું. આપણે કેટલા અજ્ઞાની છીએ. આટલું અલ્પ આયુષ્યમાં પણ આપણે આપણું ઘર બનાવવા માટે કેટલી મહેનત કરીએ છીએ. આખી જિંદગીની કમાઈ આપણે એમાં કાઢી નાખીએ છીએ. લોન લઈએ છીએ 20-20, 25-25, 30-30 વર્ષ સુધી આપણે એના હપ્તા ભરીએ છીએ અને હપ્તા ભરવા માટે પણ કેટલું સ્ટ્રગલ કરીએ છીએ. બાળકોના લગ્ન કરીએ છીએ. લગ્નમાં આપણે ઘણીવાર આપણે અનાપ શનાપ ખર્ચો કરતા હોઈએ છીએ કે બીજાને સારું દેખાડવા માટે એનાથી નીચું ન થવું જોઈએ. આ બધે માટે શું લાભ મળવાનો છે એનાથી? આપણને કાંઈ ચીજ મળવાની છે પણ એમાં આપણે આખી જિંદગી આપણે કાઢી નાખીએ છીએ. અને જે મેઇન ચીજ કરવાની હોય છે કે જે ભાઈ આપણે મનુષ્ય જીવન તરીકે આપણે જે ભગવાનને પ્રાપ્ત કરવાની હોય છે એના માટે આપણે શું તૈયારી કરી? એના માટે આપણે શું ભાતું બાંધ્યું? એના માટે આપણે શું પેકિંગ નહીં કર્યું? આપણે તો કે એકવાર ક્યારેક કોઈ આપણને પૂછે ને આટલા વર્ષોમાં તમે એના માટે શું કર્યું મને એ બતાવો તો આપણી પાસે કદાચ કોઈ જવાબ જ નહીં હશે. તો ટૂંકમાં અહીંયા જે સમજી શક્યા આપણે કે ભાઈ આ જ ભગવાન જે પોતાનું ધામ વર્ણવે છે અથવા પોતાના ધામની જે પરિભાષા આપે છે એ દ્વારા આપણે સમજી શકીએ કે આપણું જે જીવનનું લક્ષ્ય છે ને એ આપણે આપણું ઘર બનાવવાનું લક્ષ્ય નથી. પુત્રોના લગ્ન કરાવવાનું આપણું લક્ષ્ય નથી. પણ આ ભગવાનનું જે ધામ જે છે ને એ પ્રાપ્ત કરવાનું આપણું મનુષ્ય જીવન તરીકે આપણું લક્ષ્ય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 22મા શ્લોકમાં કહે છે કે જેઓ સૌથી મહાન છે તો કે કોણે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. અનન્ય ભક્તિ દ્વારા જ પ્રાપ્ત થઈ શકે છે. જેમ સ્ટાર્ટિંગમાં આપણને બતાવ્યું ને અનન્ય ભક્તિ દ્વારા જ અને પણ નિરંતર તેના માટે કે હું સુલભ છું, અવેલેબલ છું. તેઓ પોતાના ધામમાં વિદ્યમાન રહે છે તેમ છતાં તેઓ સર્વત્ર વ્યાપેલા છે અને તેમની અંદર બધું સ્થિત છે. હવે આ ચીજ કદાચ આપણને અત્યારે સમજવામાં ન આવે કે કેવી રીતે પોતે પોતાના ધામમાં રહેલા છે, કેવી રીતે બધી જગ્યાએ સર્વત્ર વ્યાપેલા છે, સર્વત્ર છવાયેલા છે, બધી જગ્યાએ એમની હાજરી છે, બધી જગ્યાએ એમની મોજૂદગી છે, કણ કણમાં એમનો વાસ છે અને કેવી રીતે બધું એની જ અંદર બધું સ્થિત છે. કદાચ અત્યારે ન સમજવામાં આવે તો ડેફિનેટલી કીપ યોર પેશન્સ. કારણ કે આ 9મા અધ્યાયમાં આના પછીનો જે અધ્યાય આવશે ને રાજગુહ્ય યોગ એમાં પર્ટિક્યુલરલી 3 શ્લોક એવા છે જે સ્ટાર્ટિંગમાં જ છે. એમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજ આપણને સમજાવે છે. તો ડેફિનેટલી એના માટે તૈયાર રહેજો. જે જિજ્ઞેશ પ્રભુજી આપણને આગળ રહેશે મંગળ બુધવારથી આપણના 9 વાગ્યાના ક્લાસ જે રહેશે એમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજ આપણને બતાવે છે કે પોતે કેવી રીતે બધી જગ્યાએ વ્યાપેલા છે, બધી જગ્યાએ સર્વત્ર છવાયેલા છે, કણ કણમાં એમનો વાસ છે અને આ બધી ચીજ પણ એમની અંદર પણ છે અને બહાર પણ છે. આ 9મા અધ્યાયના 2, 3, 4, 5મા શ્લોકમાં બધું ભગવાન સ્પષ્ટ રીતે આપણને સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 23મા શ્લોકમાં કહે છે કારણ કે શું છે આપણે કાંઈક ચીજ આપણે નેક્સ્ટ ક્લાસ માટે બાકી રાખવી જોઈએ ને. બધું તો એક સાથે અત્યારે પીસી ન શકું એના માટે ક્ષમા ચાહું છું. હવે ભગવાન શ્રી કૃષ્ણ 23 થી 28મા શ્લોકમાં આપણને ભગવાન બતાવે છે કે ભાઈ જે ભક્ત આવી રીતે સર્વોચ્ચ પ્રાપ્ત કરી શકે છે તો એની ગતિ શું થાય છે અને કેવી રીતે પ્રાપ્ત કરવામાં સફળતા થાય છે એ પણ આપણને બતાવે છે. અને આપણે આ છેલ્લો વિભાગ છે, 6થો વિભાગ છે જેમાં આપણે આજનો અધ્યાય સંપન્ન કરશું. આમાંથી ઘણા શ્લોક એવા છે કે જે પણ આપણને અષ્ટાંગ યોગ માટે અને હઠ યોગી માટે એપ્લાય થાય છે અને છેલ્લા 2-3 શ્લોક જે છે આપણને એક્સક્લુઝિવલી આપણા માટે ભક્ત માટે ભગવાન આપણને બતાવે છે અને બહુ સરસ મજાનું પરિણામ બી બતાવે છે કે જે ભગવાનની આવી ભક્તિમાં પ્રવૃત્ત થયેલા હોય છે તેના કેવા કેવા લાભ એને થાય છે. અને ભગવાન ત્યાં સ્ટોપ નથી થતા. જે પછી 9મો અધ્યાય છે ને રાજગુહ્ય યોગ
એમાં શરૂઆતમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ બતાવે છે કે કેવી રીતે આ સૃષ્ટિનું પોતે મેકેનિઝમ સંભાળે છે, કેવી રીતે એનું એડમિનિસ્ટ્રેશન, કેવી રીતે એનું અનુશાસન બધું સંભાળે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ જે બીજા પાર્ટમાં આપણને બધું ક્લિયર કરે છે ને, એમાં ભગવાન શ્રી કૃષ્ણને ભક્તોને કેવા કેવા રક્ષણ આપે છે, કેવા કેવા લાભ આપે છે, કેવી કેવી રીતે એની ભક્તિ પોતે ગ્રહણ કરે છે, બધું ચીજ આપણને ભગવાન બતાવે છે. 9મા અધ્યાયના 22મા શ્લોકમાં કહે છે પત્ર પુષ્પમ ફલમ તોયમ, કે ભાઈ આવી રીતે એની ભક્તિ ગ્રહણ કરું છું. 26મા શ્લોકમાં આપણને બતાવે છે કે કેવી રીતે મારો ભક્ત મારું રક્ષણ પામેલો હોય છે. પછી આપણને આગળ એ જ અધ્યાયમાં બતાવે છે કે ભાઈ માની લો પાપીમાં પાપી માણસ હોય તો પણ એ કેવી રીતે મારી ભક્તિમાં પ્રવૃત્ત થાય, તો એને સાધુ સમજવો જોઈએ. આ બધી ચીજ આપણને ભગવાન શ્રી કૃષ્ણ આ 8મા અધ્યાયથી શરૂઆત કરે છે, આમ કહીએ ને તો 26, 27 અને 28મા શ્લોકથી. પણ જે મેઇન 9મો અધ્યાય છે ને, રાજગુહ્ય યોગ, એમાં બધા સિક્રેટ છે ને ભક્ત પ્રત્યેના, એ ભગવાન વિસ્તૃત રૂપમાં આપણને ડિટેલમાં બતાવે છે. આપણને એક એટ્રેક્શન પોઈન્ટ આપણે આપી દઉં છું કે ભાઈ આ જે લેવલ 2માં આપણે પ્રયાસ આરંભ્યો છે એને અહીંયા સ્ટોપ નહીં કરતા, આગળ આપની જર્ની કન્ટિન્યુ રાખજો, કારણ કે હજી તો ઘણું આપણને જાણવાનું છે. 10મા અધ્યાયમાં વિભૂતિ યોગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવશે. 11મા અધ્યાયમાં પોતાનો વિશ્વરૂપ દર્શન આપણને દેખાડશે. 12મા અધ્યાયમાં ભક્તિ યોગમાં આપણને 6 લેવલ બતાવશે. 13મા અધ્યાયમાં આપણને ક્ષેત્ર વિભાગોમાં કહેશે કે આપણું આ શરીર કેવી રીતે બનેલું છે. 13 થી લઈને 18મા અધ્યાય તો કહી શકીએ ને એકદમ પ્રેક્ટિકલ અધ્યાય છે બધા, કારણ કે 12મા અધ્યાય સુધી આપણે કહી શકીએ જે સાયન્સ સ્ટુડન્ટ હોય ને, થિયોરેટિકલ ક્લાસ લે પછી લેબોરેટરીમાં જઈને કેવી રીતે પ્રેક્ટિકલ કરે, તો 13 થી લઈને 18મા અધ્યાય તો એકદમ પ્રેક્ટિકલી ભગવાન આપણને બતાવશે. એમાં 14મા અધ્યાયમાં તો ગુણત્રય વિભાગમાં આપણને સરસ રીતે ભગવાન બતાવશે કે ભાઈ કેવા ગુણોનો આપણા ઉપર પ્રભાવ હોય છે, અને એ પ્રભાવ હેઠળ આપણી મનોદશા કેવી હોય છે, આપણે કેવા કાર્યમાં પ્રવૃત્ત થઈએ છીએ, અને આપણી આગલી ગતિ કેવી હોય છે. 15મા અધ્યાયમાં પુરુષોત્તમ યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ બધું બતાવશે કે કેવી રીતે પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે. આપણે આખા શરીરની બધી અલગ અલગ સિસ્ટમોમાં પણ એ કેવી રીતે આપણને આગળ વધવામાં મદદ કરે છે. આપણી નર્વસ સિસ્ટમ આપણને સ્મૃતિ વિસ્મૃતિ બધું એમના થકી જ આવે છે. 16મા અધ્યાય દેવાસુર સંપદ વિભાગ યુગમાં ભગવાન આપણને બતાવશે કે 26 દૈવી ગુણો ક્યાં ક્યાં છે, કે જો ઈ પ્રાપ્ત કરી લઈએ તો આપણે દેવતુલ્ય બની શકીએ છીએ. 17મા અધ્યાયમાં શ્રદ્ધાત્રય વિભાગ યુગમાં ભગવાન આપણને બતાવશે કે કેવી રીતે આપણે ભગવાન પ્રત્યે આપણી શ્રદ્ધા વિકસિત કરી શકીએ છીએ. અને 18મા અધ્યાયમાં છેલ્લા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ જે બીજા અધ્યાયથી લઈને 17મા અધ્યાયમાં બતાવ્યું છે એ બધું સમરી રૂપમાં બતાવશે, અને થોડુંક આપણને વિશેષ રૂપી જ્ઞાન પણ આપણને આવશે. તો બધાને વિનંતી છે આપણે આ લેવલ 2 ની જર્ની કન્ટિન્યુ રાખજો. ટાઈમિંગ થોડો ચેન્જ થાય છે, દિવસ થોડો ચેન્જ થાય છે, પણ સમય કાઢીને પ્રવૃત્ત થાજો એમાં, તો જેથી કરીને આપણને ઓર લાભ થઈ શકે. અને ક્વિઝને સોલ્વ કરતા રહેજો અને સર્ટિફિકેટ પ્રાપ્ત કરજો કે જેથી કરીને લેવલ 3માં પણ આપણે આગળ જઈ શકીએ. અને જો ભગવાનની ઈચ્છા હશે તો ફરીથી આપણે લેવલ 3માં પણ મળશું આપણે, અને આ રીતે આપણી જર્ની આપણે આગળ રાખશું. હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 23 થી 26મા શ્લોકમાં જે અષ્ટાંગ યોગી અથવા હઠ યોગ વિશે બતાવે છે, અને 27મા 28મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ભક્ત વિશેના બેનિફિટ આપણને બતાવે છે. તો 23, 24, 25, 26 આ પહેલા જ હું કહી દઉં છું, ડિસ્ક્લેમર ક્લોઝ જેવું છે કે જે આ હઠ યોગી અને અષ્ટાંગ યોગી માટે જ એપ્લાય થાય છે, આ આપણા ભક્ત માટે એપ્લાય થતું નથી. અને જેમ આપણે 6થો અધ્યાય કવર કર્યો તો ધ્યાન યોગ, કે જે આપણે જાણવા પૂરતા જ્ઞાન મેળવવા મોટા આપણે સમજી ગયા, પણ આપણે એને પ્રેક્ટિકલી પોસિબલ આપણા માટે છે નહીં. આ પણ ચીજ આપણને આજે થોડા ઘણા 4-5 શ્લોક છે જે આપણે આપણા માટે પોસિબલ નથી, પણ આપણે જાણી લઈએ. તો કે હે ભરત શ્રેષ્ઠ, જે કાળે જગતમાંથી વિદાય લેતા યોગીને પુનર્જન્મ પ્રાપ્ત થાય છે, અને જે કાળે વિદાય લેતા પુનર્જન્મ પ્રાપ્ત થતો નથી, એવા વિભિન્ન કાળ વિશે હવે હું તને કહીશ. એટલે કે યોગી એટલે કોણ? અહીંયા સૌ પ્રથમ તો જે લોકો અષ્ટાંગ યોગ અને હઠ યોગને ફોલો કરે છે, કે જે પોતાના મૃત્યુને ટાઈમિંગ કરવાની કેપેસિટી અથવા એબિલિટી પોતે કેળવેલી છે, કે ભાઈ પોતાના મૃત્યુને પોતે ટાઈમિંગ કરી શકે. એના સંદર્ભમાં એક દાખલો છે, એમાં આપણે અહીંયા ભીષ્મ પિતામહનો દાખલો છે. હવે ભગવાન જે આપણને બતાવે છે, જે બે અલગ અલગ સમય બતાવે એ આપણે જાણી લઈએ. તો 24મા અધ્યાય શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય પરમ બ્રહ્મના જ્ઞાતા છે. પરબ્રહ્મ એટલે કે શું? ભગવાનનું નિરાકાર અથવા નિર્વિશેષ રૂપ. ભગવાનને જેમ આપણે એ લોકો શક્તિ અથવા જ્યોતિના રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, અથવા તો આપણા હૃદયમાં રહેલા પરમાત્માને પોતે ખોજ કરે છે અષ્ટાંગ યોગ અને હઠ યોગ ફોલો કરીને. તેઓ અગ્નિદેવના પ્રભાવ દરમિયાન ડેફિનેટલી અલગ અલગ દેવી દેવતાઓનો પણ એ લોકોને સહકાર મળે છે આ બધા કહીએ ને કે હઠ અષ્ટાંગ યોગ ફોલો કરવામાં, કારણ કે એના વગર પણ એમાં પ્રવૃત્ત ન થઈ શકે ને આગળ વધી ન શકે.
પ્રકાશમાં દિવસના શુભ સમયે શુક્લ પક્ષમાં અથવા સૂર્ય ઉત્તરાયણમાં હોય ત્યારે એ 6 મહિના દરમિયાન આ જગતમાંથી દેહ ત્યાગ કરે છે તેઓ એ પરબ્રહ્મને પામે છે. એટલે એક ટાઈમિંગ કન્ડિશન બતાવી છે. જેમ આપણે આના સંદર્ભમાં એક દાખલો લઈએ, ક્યારેક ક્રિકેટ મેચ રમાતી હોય ને ત્યારે તમે જોજો બોલર એવો બોલ નાખે ને કે બેટ્સમેન ફટાક દઈને એની ટાઈમિંગ કરે ને એટલો પરફેક્ટ શોટ મારે ને કાં ચોખ્ખો જાય કાં છક્કો જાય. તમે જોજો પછી કોમેન્ટ્રી આપતો હોય ને એ સરસ મજાની કોમેન્ટ્રી આપશે. The ball was very good, okay, but the batsman perfected very nicely. He timed his shot very well. और इतना अच्छा कवर ड्राइव लगाया कि बाद में 4 रन मिले. इतना अच्छा मिड ऑफ के ऊपर से लगा दिया, 6 रन मिले. આવું બધું કે ને આ બધું છે ને આપણે આ બધું જ્યારે આપણે સ્ટાર્ટિંગમાં જ્યારે ભણતા ને બધું ખબર હોય ને જ્યારે નાના હોય ત્યારે બધું જાતો હોય ક્રિકેટ ને બધું કોમેન્ટ્રીને ઘણી બધી સાંભળેલી હોય અને ક્યારેક આ બધું આપણે વિચારીને લિંક કરવાની કોશિશ કરીએ ને જો તો કેવા શબ્દો વાપરે છે બધું. આ બધું એના માટે છે જે હઠ યોગી અષ્ટાંગ યોગ ફોલો કરતા હોય ને આવી રીતે પોતાનું મૃત્યુની લોકો ટાઈમિંગ કરે અને એ ટાઈમિંગ કરીને એવી રીતે પોતાના એ ટાઈમમાં પોતાનું શરીર અથવા દેહ છોડી દે. આના સંદર્ભમાં જે પ્રમાણે આપણે સમજવાનું છે અલગ અલગ અહીંયા ભાવાર્થો પણ આપણે વર્ણવેલા છે. અગ્નિદેવનો પ્રભાવ એટલે આત્માનો તેજ, એટલે કે આપણી અંદર રહેલા જે આત્મા જે છે એ એક જ જે છે જેનાથી આપણું શરીર ચાલે છે, એટલે કે મેઇન પાવર હાઉસ છે આપણું એના જ્ઞાન રૂપમાં. પછી પ્રકાશમાં એટલે કે દિવસના શુભ સમય એટલે કે જેને આવતું આત્મજ્ઞાન કેળવેલું હોય છે એ. પછી શુક્લ પક્ષના અથવા સૂર્ય ઉત્તરાયણના 6 મહિના બરાબર ક્યાં 6 મહિના તો કે ભાઈ નમ્રતા, તમામ ભૌતિક આસક્તિઓનો ત્યાગ, ઈચ્છાઓ પર નિયંત્રણ, ક્રોધનો નાશ, સૂર્યપ્રકાશની જેમ તેજસ્વી અને સર્વોચ્ચ શાણપણ, આ બધા ગુણો હોય ત્યારે એ ડેફિનેટલી અષ્ટાંગ યોગમાં થોડો આગળ વધી શકે. અને આપણે થોડું ઘણું આ ચીજને આપણા ભક્તિ માર્ગની સાથે પણ એ રીતે કનેક્ટ કરી શકીએ. જેમ કે આપણે શું છે ભૌતિક ઈચ્છાઓનો ટોર નિયંત્રણ આપણે કેળવવાનું છે, એ પણ આપણા ભક્તિ યુગમાં પણ એપ્લાય થાય છે આપણે. પછી તમામ ભૌતિક આસક્તિઓનો ત્યાગ, આસ્તે આસ્તે જેમ કીધું ને જેમ અગ્નિવાળો એક્ઝામ્પલ યાદ રાખજો, પગ આપણો પડ્યો હોય કેવું પગ ઉપાડી, એટલે કે તરત ને તરત પછી થોડું ઘણું આપણે આપણા મનને વિરક્તિ કેળવવાની છે. આ બધી ભૌતિક દુનિયાઓની આસક્તિઓમાંથી આપણે પોતાની જાતને અલગથી કેળવવાના છે. તો આ થોડીક ચીજ આપણને પણ એપ્લાય થાય ભક્તિ યુગમાં. તો એ પણ આપણને ભક્તિ યુગમાં શુદ્ધ ભક્તિ પ્રાપ્ત કરવામાં અથવા તો અનન્ય ભક્તિ પ્રાપ્ત કરવામાં આપણને બહુ મદદરૂપ થઈ શકે છે. બાકી જે બધી ચીજ એપ્લાય નથી થતી થોડીક આપણે ડિસ્કાર્ડ કરી શકીએ. હવે એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને 25મા શ્લોકમાં બતાવે છે, એટલે કે બીજો સમય કે જ્યારે ફરીથી એના પછી જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં પડવું પડે છે. કારણ કે 23મા શ્લોકમાં શું કીધું કે 2 રસ્તા બતાવીશ, તો 24મા શ્લોકમાં એક રસ્તો બતાવ્યો કે જેનાથી આપણને જન્મ મૃત્યુ જરા વ્યાધિના તકલીફમાં પાછું આવવું પડતું નથી અને ફરીથી જન્મ લેવો પડતો નથી. હવે બીજો સમય બતાવે છે કે જેમાં જો એ ટાઈમમાં મૃત્યુ પામીએ તો ફરીથી આપણને જન્મ લેવો પડે છે. અને ફરીથી કહું છું એક ડિસ્ક્લેમર તરીકે આ ચીજ આપણને એપ્લાય થતી નથી, ભક્તને એપ્લાય થતી નથી. ધુમાડો રાત્રિ કૃષ્ણ પક્ષમાં કે સૂર્ય દક્ષિણયાનમાં હોય તે 6 માસમાં જે યોગી મૃત્યુ પામે છે તે ચંદ્રલોકમાં જાય છે, પરંતુ ત્યાંથી પુનઃ પાછો આવે છે. આટલી મહેનત કરીને પણ જો પાછું જ આવવાનું હોય તો શું કામ પછી આટલી મહેનત કરવી આપણે. અહીંયા પણ જેમ આપણે થોડું ઘણું લિટરલ મિનિંગ બી સમજીએ અને થોડુંક આપણે પ્રેક્ટિકલના હિસાબે ધુમાડો એટલે કે શું, મનમાં હજી ડાઉટ હોય, શંકા હોય, પતિ થાય, વિચલિત થાય, સાધના અને પોતે તપસ્યા કરતો હોય એમાંથી પાછી કોઈક એવી ઈચ્છા કેળવે, રાત્રિનો મતલબ શું કે ભાઈ આત્મા વિશે થોડું ઘણું ફરીથી પાછું અજ્ઞાન કેળવાઈ જાય. કૃષ્ણ પક્ષમાં કે સૂર્ય દક્ષિણયાના 6 માસ બરાબર ક્યાં 6 માસ તો કે એવી કોઈક ઈચ્છા મનમાં જાગૃત થઈ ગઈ, કોઈકને જોઈને વિચલિત થઈ ગયો, જે આપણે અલગ અલગ દાખલા લઈએ છીએ, મોટા મોટા ઋષિમુનિઓ પણ વિચલિત થયા હતા. ક્રોધ આવી જાય, લોભ જાગે, આકર્ષણ જાગે, આળસ થાય, વિલંબ થાય, આ બધા શું છે આપણે કે દુર્ગુણ રીતે કે ભાઈ એમાં આપણને પ્રગતિ કરવામાં અટકાવે છે. તો આવી રીતે જે પણ ડેફિનેટલી થોડી ઘણી સાધના કરેલી છે તો ઉચ્ચતર લોકમાં જાય છે, ત્યાં સુખ ભોગવે છે, સુખ ભોગવીને ફરી પાછો નીચે આવે છે. તમે યાદ કરો 6ઠ્ઠા અધ્યાયનો 41મો અને 42મો શ્લોક, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ 2 જાતના ક્લાસિફિકેશન કરીને બતાવે છે કેવી એની ગતિ થાય છે. એની સાથે આ તમે બંને શ્લોકને કમ્પેર કરી શકો. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 26મા શ્લોકમાં કહે છે વૈદિક મતાનુસાર આ જગતમાંથી પ્રયાણ કરવાના 2 માર્ગ છે, જે ભગવાન ઓલરેડી આપણને 25મા અને 24મા શ્લોકમાં બતાવ્યા. 23મા શ્લોકમાં કીધું કે 2 માર્ગ બતાવું છું અને 2 માર્ગ 24મા અને 25મા શ્લોકમાં બતાવ્યા આપણને. અને બતાવ્યા પછી હવે ભગવાન શ્રી કૃષ્ણ 26મા શ્લોકમાં સમરાઇઝ કરીને કહે છે કે આ જગતમાંથી પ્રયાણ કરવાના 2 માર્ગ છે, એક પ્રકાશનો શુક્લ પક્ષ અને બીજો અંધકારનો કૃષ્ણ પક્ષ, એટલે કે ઉત્તરાયણના નહીં. જેમ કે આપણે શું છે હમણાં જાન્યુઆરી મહિનો ગયો, ઉત્તરાયણ આવ્યો, તો ઉત્તરાયણથી શું છે દેવી દેવતાઓ બધા ભગવાન શું છે જાગે છે.
એમાં જેમ કે આપણે ઉઠીની એકાદશી બી આવે છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણે જાગે છે. એટલે કે ઈ 6 માસનો પીરિયડ શું હોય છે કે ભાઈ આપણે ઉત્તરાયણનો કહેવાય છે, અને બાકીનો જે 6 માસનો પીરિયડ હોય છે આપણે બીજી રીતે એને વર્ણવીએ છીએ. અને અહીંયા શુક્લ અને કૃષ્ણ પક્ષ એટલે કે શું છે, જે આપણે એક મહિનામાં પણ 2 ભાગ હોય છે, સુદ અને વદ કહીએ, અથવા તો આપણે અજવાળિયું અથવા અંધારિયું કહીએ છીએ. તો એના પણ જે ભાગ કરેલા છે એના નામ છે કે ભાઈ શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. જ્યારે મનુષ્ય પ્રકાશમાં પ્રયાણ કરે છે, એટલે કે જ્ઞાનમાં પ્રયાણ કરે છે, ત્યારે તે પાછો આવતો નથી. પણ જ્યારે મનુષ્ય અંધકારમાં એટલે કે અજ્ઞાનમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવે છે. એટલે કે જે પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ બતાવ્યું ને 2 માર્ગની ગતિ શું છે એ બતાવ્યા પછી કઈ ગતિમાં કેવી રીતે આપણે મૃત્યુ પામે અથવા શરીરનો ત્યાગ કરે, એની આગલી ગતિ શું થાય છે, અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે સંપૂર્ણ રીતે આપણને સમરાઇઝ કરીને બતાવે છે. હવે આવે છે ભગવાનના ભક્તો વિશે, એટલે કે હવે આપણા માટે એપ્લાય થાય છે. આ ચીજ ખાલી આપણે જાણવા પૂરતી જાણી લીધી 23, 24, 25, 26 વાળા શ્લોકમાં. હવે 27 અને 28 શ્લોક છે ને આપણા માટે એપ્લાય થાય છે. અને બહુ સરસ રીતે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું લાભ થાય છે ને એ આપણને અહીંયા બતાવે છે. અને આ જ લાભો ભગવાન શ્રી કૃષ્ણ આગલા અધ્યાયમાં પણ કન્ટિન્યુ કરે છે, જે 9મા અધ્યાયમાં. તો 27મા શ્લોકમાં કહે છે કે હે અર્જુન, જો કે ભક્તો માટે આ બંને માર્ગો જાણે છે, બરાબર છે, આપણે જાણી લીધા. પણ શું છે, છતાં તેઓ મોહગ્રસ્ત થતા નથી. શેનાથી મોહગ્રસ્ત થતા નથી? અરે વાહ, આવા 2 રસ્તા છે. એક રસ્તામાંથી આપણે ન આવવું પડે, એક રસ્તામાંથી આવવું પડે, ચંદ્રલોકમાં જઈએ ત્યાં સુખ ભોગવીએ પાછું આવીએ, અને બીજા રસ્તામાં આપણે ન જાણીએ. અને આ 2 રસ્તા છે તો બરાબર, પણ આપણે એનાથી મોહગ્રસ્ત થતા નથી. કારણ કે ભક્તોને શું છે, આપણે કહે ને કે મુક્તિમાં પણ ઇન્ટરેસ્ટ નથી. એને તો શું છે, ભગવાનની જન્મો જન્મ સુધી ભગવાનની ભક્તિ કરવામાં જ ઇન્ટરેસ્ટ હોય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે કે મુક્તિમાં પણ મોહિત નથી થતી. જેમાં આપણે મોહ છે ને 2 રીતે જાગે. એક તો ભૌતિક દુનિયામાં આપણને મોહ જાગે, આસક્તિ જાગે, અને એનું કેવું પરિણામ આપણે છે આવે છે જાણી ગયા, દુઃખાલયમાં શાશ્વતમ. અને બીજું શું છે, મોહ જાગે આપણને મુક્તિમાં, કે ચાલ ને હવે મુક્તિ મેળવી લઈએ. આ તો દુઃખાલયમાં શાશ્વતમ જ છે, સંસારથી કંટાળી ગયો છું, થાકી ગયો છું, હારી ગયો છું, કાંઈ મજા નથી, આટલું બધું મેં કર્યું બધા માટે, બધા તો મારા ઉપર આવીને માછલા જ ધોવે છે, બધા ઉપર આવી મારા ઉપર કંઈક ને કંઈક કીધે જ રાખે છે, હવે કાંઈ છે નહીં આમાં, ચલો. એટલે કે હવે મુક્તિ માટેનું એટ્રેક્શન જાગ્યું છે. એટલે કે પણ જે સાચા ભગવાનના ભક્ત હોય છે ને, એ આ સંસારમાં રહીને પણ બધા યુદ્ધોનો સામનો કરે છે. એ જ એના માટે સાચું યુદ્ધ છે ને. અને એમાં જ પોતે નિષ્કામ કર્મમાં આગળ વધવા માટે જેનું કહી શકીએ કે ભાઈ આપણે પોતે ભગવાનને પ્રાપ્ત કરવા માટે પોતાની ભક્તિ પણ એમાં ઉમેરે છે, સાથે ભગવાનને શરણાગત થાય છે. તો ભગવાન એના લાભ રૂપે શું કહે છે, જે મારે શરણાગત થયેલો છે, જે મારી અનન્ય ભાવે ભક્તિ કરે છે, નિરંતર ભક્તિ કરે છે, એના માટે હું ઉપલબ્ધ છું. ભગવાન એને રક્ષણ આપે છે, ભગવાન એને મદદ કરે છે, ભગવાન એના પ્રોબ્લેમમાંથી એને બહાર કાઢે છે, અને ભક્તિમાં પણ ઓર આગળ વધવા માટે એને પ્રવૃત્ત કરે છે. જે કાંઈ પણ ભગવાન એના ભક્તો માટે કરે છે ને, બધું એના સારા માટે જ હોય છે, એના લાભ માટે જ હોય છે, એના ફાયદા માટે હોય છે, અથવા તો આપણે કહી શકીએ કે એના હિત માટે હોય છે, એના કલ્યાણ અર્થાર્થે હોય છે. એટલે કે આવી રીતે જે છે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એના ભક્તો આ બધી ચીજો જાણતા હોય છે, બંને માર્ગો જાણતા હોય છે, પણ એનાથી મોહગ્રસ્ત થતા નથી. મોહગ્રસ્તનો મતલબ કે ભાઈ મુક્તિમાં પણ એને મોહ નથી, માટે તું સદા ભક્તિમાં સ્થિર રહે. એટલે કે એના સોલ્યુશન રૂપી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા અર્જુન દ્વારા મારફત આપણને સંદેશો મોકલાવે છે કે આપણે પણ સદા ભક્તિમાં સ્થિર રહેવાનું છે. અહીંયા અર્જુનને કહે છે, અને અર્જુન મારફત આપણને કહે છે કે આપણે પણ જો આવી રીતે ભગવાનમાં સ્થિર રહીએ તો પણ આપણને આવી રીતે ભગવાનની પ્રાપ્તિમાં આપણે શાંતિ અને સુખ આપણને અનુભવ થાય. હવે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક બીજા લાભ તરીકે વર્ણવે છે, જે આ છેલ્લા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે. ડેફિનેટલી આપણે બધા ભક્તો અત્યારે થયેલા છે, અને આપણે પોતપોતાની શક્તિ પ્રમાણે, પોતપોતાની લાયકાત પ્રમાણે, પોતપોતાની કાબિલિયત પ્રમાણે જેમ જેમ ભગવાનની કૃપા થાય છે આપણે પ્રયાસ કરીએ છીએ, એમાં આપણે લડીએ છીએ, ઝઝૂમીએ છીએ અને આગળ વધવાની કોશિશ કરીએ છીએ. આપણે પંથને છોડ્યો નથી. ભગવાનની કૃપા થશે, આપણે ઓર આગળ ને આગળ ઉન્નત થશું. એમાં જે પ્રમાણે રમેશ પ્રભુજી આપણને શરૂઆતમાં બતાવ્યું કે કેવી રીતે અત્યારે ઓલમોસ્ટ 1 વર્ષ થવા આવ્યું કે 64 માળા કમ્પ્લીટ કરી શક્યા, એવી રીતે આપણે બીજા જે લોકોએ ઓલરેડી ભગવાનને આપણે દીક્ષા લીધેલી છે, કીર્તિમાં પ્રભુજી છે, હિરણમય માતાજી છે, વિમલા માતાજી છે, આ બધા આપણી સામે જે દાખલા જે છે કે જે ઓલરેડી ભગવાનને કૃપા થઈ તો એવી રીતે દીક્ષા પ્રાપ્ત કરવામાં પણ એ લોકોને સફળતા પ્રાપ્ત થઈ, અને ભગવાનની ભક્તિમાં પણ એ લોકો આગળ વધી રહ્યા છે.
એટલે કે જેણે આ માર્ગનો સ્વીકાર કરી લીધો છે અને હવે એને છોડવાનો કોઈ દી પોતે નિર્ધાર કરી લીધેલો છે કે કોઈ દી આ માર્ગને છોડવો નથી, તો તે વેદ ધ્યાન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. એટલે કે ક્યારેક ભક્તના મનમાં ઈચ્છા થાય કે જો ઓલું તો કેટલું બધું વેદ ધ્યાન કરે છે, એને આટલા બધા વેદો વાંચી લીધા છે, આટલું બધું એને જ્ઞાન પ્રાપ્ત કરી લીધું છે, આટલા બધા એને શ્લોક મુખસ્થ થઈ ગયા છે, તો એની ગતિ શું આગળ રહેશે? હું પાછળ રહી ગયો, મને તો કાંઈ નથી આવડતું, હું તો ખાલી બસ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ જપું છું, ભગવાનને ભોગ લગાડું છું, બસ આના સિવાય તો મારાથી કાંઈ નથી થતું, મને તો એક મંત્ર પણ મોઢે નથી, એક શ્લોક પણ મોઢે નથી, અને ઓલો એટલો વેદ ધ્યાન કરીને આગળ વધી ગયો છે, તો શું પાછળ રહી ગયો છું? પછી કે છે કે જેણે તપ, માની લો કોઈ બહુ કઠોર તપ કરે, બહુ કઠોર સાધના કરે અને કંઈક ને કંઈક એવી સિદ્ધિ પ્રાપ્ત કરેલી હોય. 8 પ્રકારની સિદ્ધિ આપણા શાસ્ત્રમાં વર્ણવેલી છે, જે અણીમાં, લગીમાં, બધું અલગ અલગ સિદ્ધિ છે, મને પૂરા નામ યાદ નથી, પણ 8 પ્રકારની સિદ્ધિમાં શું કે ભાઈ નાનામાં નાનું થઈ શકે, પાણી ઉપર આપણે કહે ને કે ચાલી શકે, હવામાં ઉડી શકે, એવું પોતાની જાતને બહુ મોટો કરી શકે, પોતાની જાતને બહુ હલકો કરી શકે, આવી બધી અલગ અલગ સિદ્ધિઓ છે. માની લે એટલે એટલું બધું તપ કરેલું હોય, આવી બધી સિદ્ધિ એને પ્રાપ્ત કરેલી હોય, તો શું પાછળ રહી ગયો? પછી કે છે કે યજ્ઞ, માની લો કોઈ બહુ મોટા મોટા યજ્ઞ કરતા હોય, કંઈક ને કંઈક એનામાં એવી આવડત હોય કે જે આવી તમે યજ્ઞ કરતા હોય, એને તો જો આટલો મોટો હવન કર્યો, આટલો મોટો યજ્ઞ કર્યો, 1 અઠવાડિયા સુધી યજ્ઞ ચાલ્યો, તો મને તો આ બધું કાંઈ નથી આવડતું, મને તો આ બધું ખબર નથી, મારામાં એટલું બધું તાકાત નથી, મારી પાસે એટલા પૈસા નથી કે હું 7 દિવસ સુધી આ યજ્ઞ કરી શકું, તો હું શું પાછળ રહી ગયો? પછી કે છે દાન કરવાથી, એટલે કે માની લો ઓલા માણસે તો 1 કરોડનું દાન આપ્યું, એની તકતી ચડી ગઈ, આમ ચડી ગયું, તેમ ચડી ગયું, ડેફિનેટલી દાન આપવું જોઈએ, દાન જરૂરી છે, દાન યજ્ઞ ને તપ કરવા જ જોઈએ આપણે, પણ મારી પાસે તો એટલા પૈસા નથી, તો શું હું પાછળ રહી ગયો? એ આગળ વધી ગયો? અથવા તો તાત્વિક અને સકામ કરવા, તાત્વિક એટલે કે શું, અલગ આપણા જે કર્મકાંડ ને બધું જે બધા લખેલો છે શાસ્ત્રમાં, બધી ઘણી બધી વિધિ વિધાનો બધું કરતા હોય, અને સકામ કર્મ એટલે કે ડેફિનેટલી આની ગતિ તો માની લો જાણતો જ હોય. તો આ બધા લોકોને વેદ ધ્યાન બધાને જે પ્રાપ્ત કરવા વાળા જે ફળ છે, હું શું એનાથી વંચિત રહી ગયો? હું તો ખાલી હરે કૃષ્ણ મહામંત્રનો જાપ જપું છું, 16 માળા દિવસની કરું છું, ભગવાનનો આપણે ભોગ ધરાવું છું, અને એવી રીતે ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત થયેલો છું, આનાથી હું શું પાછળ પડ્યો? તેના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ફળોથી વંચિત રહેતો નથી. તો કેવી રીતે વંચિત રહેતો નથી પણ બતાવે છે કે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે. કે આ બધા લોકોને જે ફળ મળે છે ને, એ ભક્ત જે ખાલી આટલી શુદ્ધ ભાવે ભક્તિ કરે ને, નિરંતર ભક્તિ કરે ને, તો એના માટે ભગવાન સુલભ છે, અને એના બધા આ લોકો બધાને જે લાભ મળે છે, એ ભગવાનના ભક્તોને પણ લાભ મળે છે. હવે કેવી રીતે ફળો મળે છે ને કેવી રીતે લાભ મળે છે ને, ઇટ ટુ બી કન્ટિન્યુડ ઓન 9મો અધ્યાય. કાલના 9મા રાજગુહ્ય યુગમાં ભગવાન આપણને બતાવશે કે મારા ભક્તોને શું રક્ષણ આપું છું, કેવી રીતે એની જરૂરિયાત પૂરી પાડું છું, બધું બતાવશે આપણને. અને પછી કે છે, હજી આપણને કે છે અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે, એટલે કે ભગવાનનું જે આપણે સર્વોત્તમ ધામ જે બતાવ્યું ને આ અધ્યાયમાં, જેની પરિભાષા આપી આપણને, જ્યોગ્રાફિકલ લોકેશન બી બતાવ્યું ભગવાને. આપણે માની લો કોઈ જગ્યાએ સ્થળાંતર કરવું હોય, નોકરીમાં આપણી બદલી થાય, આપણે જોઈએ ને એ જગ્યા ક્યાં આવેલી છે, આજુબાજુના સિટી અથવા કેવું રાજ્ય છે, બધું સ્ટેટ કેવું ઓવરઓલ છે, હું જ્યાં માની લો ઘર લઉં તો આજુબાજુમાં માર્કેટ કેટલી દૂર છે, સ્કૂલ કેટલી દૂર છે, મારી ઓફિસ કેટલી દૂર છે, બધું આપણે સંશોધન કરીએ ને. હિલ સ્ટેશન કોઈ છે કે નહીં, મંદિર કેટલું દૂર છે, મોલ કેટલો દૂર છે, એન્ટરટેનમેન્ટ મલ્ટીપ્લેક્સ કેટલું દૂર છે, કેટલું બધું આપણે એનાલિસિસ કરીએ. તો એવી જ રીતે ભગવાન પણ અહીંયા પોતાના ધામનું છે ને જ્યોગ્રાફિકલ લોકેશન આપણને સમજાવી દીધું. ક્યાં આવ્યું છે? તો કે બધા આ સિવાય, એટલે કે 14 લોકની ઉપર જે છે, કેટલું ઉપર છે એ પણ આપણને બતાવ્યું, શાશ્વત છે એ આપણને બતાવ્યું, આ જગતનું બધું નાશ પામશે ત્યારે એનું ધામ એમને એમ રહેશે એ પણ આપણને બતાવ્યું. એટલે કે એ ધામને આપણે પામવાનું છે. આમ આપણો અહીંયા 8મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પ શોર્ટમાં આપણે પણ અહીંયા જોડી લઈએ કે અલગ અલગ લોકોની ગતિ શું થાય છે, કે જે યોગીઓ અને જ્ઞાની હોય છે, ભલે જ્ઞાનમાં પ્રાપ્ત કરે છે, બ્રહ્મ જ્યોતિને પ્રાપ્ત કરે છે, એટલે કે જે ભગવાનની નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં એ લોકો પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, એમાં વિલીન થવાની કોશિશ કરે છે, એ લોકો એમાં પ્રાપ્ત થાય છે. અને જે કર્મકાંડીઓ હોય છે, ડેફિનેટલી એને તો કોઈ જ્ઞાન હોતું જ નથી. આ જ અહીંયા જ આપણે મનુષ્ય જીવનનું પોતે વેડફી નાખે છે, અને ફરીને ફરી છે જન્મ મૃત્યુ જરા વ્યાધિની તકલીફ ભોગવીને એ લોકો એમાં જ પાછા આવે છે.
અને આગલો જન્મ મનુષ્ય જન્મ મળશે કે નહીં પણ કોઈ ખાતરી નથી એમાં. પણ જે ભગવાનના ભક્ત છે ને એ ગમે ત્યારે મૃત્યુ પામે, ગમે તે કાળમાં મૃત્યુ પામે. કૃષ્ણ પક્ષ હોય, શુક્લ પક્ષ હોય, અંધાર્યું હોય, અજવાળિયું હોય, ગમે તે વોટ એવર ઇટ ઇઝ, એના બધાથી છે ને ઇન્સ્યુલેટેડ થઈ ગયા, એનાથી પોતે પ્રોટેક્ટેડ થઈ ગયા છે ભગવાનની ભક્તિ કરીને. તો ડેફિનેટલી એના માટે ભગવાનનું કૃષ્ણલોક, જે ભગવાનનું અવિનાશી ધામ છે, એ પ્રાપ્ત થાય છે. અને ફરી પછી અહીંયાથી પાછો આવવાનો કોઈ ચાન્સ નથી અને આપણે મુક્ત થઈ જઈએ છીએ. એટલે કે આત્યંતિક મુક્તિ આપણને પ્રાપ્ત થાય છે, આત્યંતિક પ્રલય. તો આ રીતે આપણો અહીંયા 8મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. લેવલ 2 ના આપણે બંને વિભાગ કમ્પ્લીટ કરી લીધા. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેયો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઓમ તત્સત. ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી, શ્રીલા પ્રભુપાદના આશીર્વાદથી અને નમન દાસ પ્રભુજીના આયોજન અને માર્ગદર્શન હેઠળ મને જે જ્ઞાન પ્રાપ્ત થયું એ પ્રમાણે મેં આપને જ્ઞાન વ્યક્ત કર્યું છે, સમજાવવાની પૂરી કોશિશ કરી છે. જો ક્યાંય એમાં ઉણો ઉતરો હોય અથવા પાછો પડ્યો હોય તો ભગવાન શ્રી કૃષ્ણની, શ્રીલા પ્રભુપાદજી અને નમન દાસ પ્રભુજી બધાની આંતરિક ભાવે માફી ચાહું છું અને ક્ષમા કરે. અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ ધન્યવાદ કે મને શાંતિથી સાંભળો, મને ધ્યાનથી સાંભળો, એ બદલ આપનો ધન્યવાદ. અને સાથે આપ સર્વેની પણ માફી ચાહું છું જો ક્યાંય હું આપને સમજાવવામાં પાછો પડ્યો હોય અથવા ન સમજાવી શક્યો હોય, આપના મત સાથે હું સહમત ન થઈ શક્યો હોઉં અથવા તો કોઈ આપના પ્રશ્નોનો સંતોષકારક જવાબ ન આપી શક્યો હોય, આપ સર્વેની પણ માફી ચાહું છું. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. પ્રણામ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. જાના સંદર્ભ. હરે કૃષ્ણ પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, મારા હવે બાકીના 10 અધ્યાય જોઈએ તો ક્યાંથી મળશે? હરે કૃષ્ણ. બાકીના 10 અધ્યાય હા, મંગળ બુધની લિંકમાં જોડાઈ જજો. એ તો જિજ્ઞેશ પ્રભુના આવશે ને, તમારા નહીં આવે ને? મારા છે ને કદાચ જૂના હું સૌથી શરૂઆત કરી હતી બીજા લેવલની, મને ખ્યાલ છે લગભગ 2022માં કદાચ મેં શરૂઆત કરી હતી. તો ઈ કંઈક ના કોઈક રેકોર્ડિંગ જો હોય તો તમે જોઈ આ તો યુટ્યુબ ઉપર સર્ચ કરી જોઉં. ચલો ને, તમારી બધી વાણી મેં સેવ કરેલી છે. 8 અધ્યાય. ઓકે. 18 અધ્યાય પૂરા થશે પણ હવે તમે તો હમણાં છોડી દીધા. ના મેં છોડ્યા નથી. મેં કીધું ફરીથી લેવલમાં મળશે. એવું થાય, મારે 10 અધ્યાય બાકી રહે ને તમારી વાણી. જિજ્ઞેશ પ્રભુના તો 18 અધ્યાય લીધા છે. લેવલ 1 ના લીધા, લેવલ 2 ના લીધા. અત્યારે લેવલ 3 નું પણ સેવ કરતો રહું છું. ભક્તિશાસ્ત્રીય લેવલ કરતો, સ્કોર કરતો રહું છું, બધું કરું. સરસ. હેમંત પ્રભુજી, ઘણા 2-3 દિવસ આપ મિસ હતા, કદાચ દેખાણા નહોતા આપ. આશાલતા માતાજી, હેમંત પ્રભુજી. એકચ્યુઅલી આપણે થોડા બહાર ગામ ગયા હતા અને છોકરાના હોસ્ટેલ માટે થોડું આઉટ ઓફ સિટી હતા અને થોડું ટ્રાવેલિંગમાં હતા, એટલે અમે રેકોર્ડિંગ જોતા હતા દિવસ દરમિયાન. હા, સરસ. આપણે જોઈને પણ મેં પેલા કીધેલું છે એ પ્રમાણે મને પણ પ્રેરણા મળે છે. બંને સહભાગી થાવ છો, સરસ રીતે સજોડે જોડાવ છો, ખૂબ સરસ લાગે છે. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. તમને જોવાની બહુ ઈચ્છા છે કે તમારું સાંભળીએ લેવલ 3. તો કંઈક પ્રયત્ન કરજો કે તમે લેવલ 3 લો. માતાજી, જે પ્રમાણે મને કહેવામાં આવશે એ પ્રમાણે કરું છું. જે પ્રમાણે માર્ગદર્શન આપવામાં આવે એ પ્રમાણે હું જોડાઈ જાઉં છું. તમને મેં જયારે લેવલ 1 શરૂ કર્યો ને, મને ખ્યાલ છે 4 દિવસનો મને ટાઈમ મળ્યો હતો. ત્યારે ગુજરાતીનું કોઈ પીપીટી કે કાંઈ